हेलो दोस्तों, वेलकम टू ट्रांजिएंट एकेडमी। तो फ्रेंड्स, आशा રાખું છું તમે બધા મજામાં છો, મસ્ત છો, એકદમ વ્યવસ્થિત રીતે પ્રિપેરેશન ચાલતી હશે. ઓકે, આની પહેલા આપણે 100 મોસ્ટ આઈએમપી એમસીક્યુ ઓફ બેઝિક ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રિકલ મશીનના જોયા હતા. આજે આપણે આ 100 મોસ્ટ આઈએમપી એમસીક્યુ ઓફ પાવર સિસ્ટમના જોશું. બરાબર, પાવર સિસ્ટમના આપણે તમારી એક્ઝામની અંદર જેટલા કામ આવે એવા સારા એવા એમસીક્યુ અને એને રિલેટેડ ઘણા બધા ટોપિક મેં કવર આમાં કર્યા છે. ઓકે ફ્રેન્ડ્સ, એની પહેલા જો તમે આ પાવર સિસ્ટમની રિવિઝન સિરીઝ ન જોઈ હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. તમે આ 4 વિડીયો છે, ખાસ તમે જુઓ. ઘણું બધું તમને અહીંથી શીખવા મળી જશે અને ઘણા બધા તમને માર્ક્સમાંથી અહીંથી ફાયદો થઈ શકશે. બરાબર, એટલે આ પાવર સિસ્ટમની રિવિઝન સિરીઝ છે, પાર્ટ 1, 2, 3, 4 ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. તમે ત્યાંથી જોશો તો તમારો સમય છે ને બરબાદ નહીં થાય, તમને ઘણું બધું અહીંથી ફાયદો થશે. ઓકે, એટલે આ 4 વિડીયો તમે ખાસ એક્ઝામ પહેલા એક વખત જોઈ લેજો. બરાબર, સાથે સાથે રિવિઝન સિરીઝના જે બીજા વિડીયો છે એ પણ તમે જોઈ લેજો. બરાબર, જો તમે વ્યવસ્થિત રીતે પ્રિપેરેશન કરતા હોવ તો. બરાબર, તમે તમારી રીતે પ્રિપેરેશન કરી હોય તો એ કંઈ વાંધો નથી, પણ આ એટલીસ્ટ તમને આ એમસીક્યુમાં વધારે ફાયદો થશે જો તમે આ સિરીઝ જોયેલી હશે તો. ત્યાર પછી તો કે ફ્રેન્ડ્સ, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ. બરાબર, ઘણા બધા લોકો વિડીયો જુએ છે પણ સબસ્ક્રાઇબ નથી કરતા, લાઇક નથી કરતા, શેર નથી કરતા. બરાબર, તો એટલીસ્ટ હું આટલી મહેનત કરું છું તો તમારે પણ થોડીક તમારા તરફથી મહેનત કરવી જોઈએ કે ભાઈ આપણે એટલીસ્ટ વિડીયોને લાઇક કરીએ, શેર કરીએ. બરાબર, તમારા જે મિત્રના ફ્રેન્ડ્સ ગ્રુપ છે એમાં તમે વિડીયોને શેર કરો અને ખાસ તો કે જે લોકો સબસ્ક્રાઇબ નથી કરતા એ લોકો સબસ્ક્રાઇબ કરે. ઓકે, હવે વન બાય વન આપણે એમસીક્યુ સ્ટાર્ટ કરીએ. સિમ્પલ 100 એમસીક્યુ લીધેલા છે. બરાબર, પણ તમને એમ સમજી લ્યો કે વન ટાઈપ ઓફ રિવિઝન વિડીયો જશે. આ કેટલો લાંબો વિડીયો થશે એ મને ખબર નથી, કલાક, 1.5 કલાક, 2 કલાક સુધીનો. બરાબર, પણ વસ્તુ એ છે કે તમે આખો વિડીયો એમસીક્યુ જોશો ને તો ખાલી એવું નથી કે તમારા 100 જ એમસીક્યુ થશે. 100 એમસીક્યુ ની ઉપરાંત ઘણું બધું તમને અહીંયા ખબર પડી જશે. બરાબર, અને પાવર સિસ્ટમ ઓવરઓલ તમે જુઓ તો GSECL ની અંદર 8 થી 10 માર્ક અથવા 11 માર્કનું પૂછાય છે. બરાબર, તો 3 વિડીયો તમે અત્યારે બનાવ્યા, બેઝિક ઇલેક્ટ્રિકલ મશીન અને પાવર સિસ્ટમ, તો તમે ગણતરી કરો ને તો તમારા 30 થી 35 માર્કનું મેં કવર કરી નાખ્યું છે. ઓકે, હવે પહેલા નંબરનો ક્વેશ્ચન જોઈએ તો પાવર ટ્રાન્સમિટેડ વિલ બી મેક્સિમમ વેન. સાવ સિમ્પલ ક્વેશ્ચન સૌથી પહેલા લીધેલો છે. પાવર ટ્રાન્સમિટ મેક્સિમમ ક્યારે થશે? તો રિસીવિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ મોર, કોરોના લોસ એટ લીસ્ટ, સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ મોર, કે રિએક્ટન્સ ઇઝ હાઈ. તો આનો સાચો આન્સર થશે ઓપ્શન નંબર સી, સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ મોર. જ્યારે સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ વધારે થશે ત્યારે પાવર આપણા મેક્સિમમ ટ્રાન્સમિટ થશે. બરાબર, એટલે ઓપ્શન નંબર સી સાવ સિમ્પલ ક્વેશ્ચન, ઓપ્શન નંબર સી સાચો આન્સર થશે. એકદમ સિમ્પલ ક્વેશ્ચન લીધેલો છે. સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ મોર, જ્યારે સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ વધારે હશે ત્યારે પાવર આપણો મેક્સિમમ ટ્રાન્સમિટ થશે. ત્યાર પછી the distribution system is the more reliable. What distribution system is, which distribution system is more reliable? નીચેનામાંથી 4 ડિસ્ટ્રીબ્યુશન ઓલ આર ઇક્વલી રિલાયબલ, રિંગમેન સિસ્ટમ, ટ્રી સિસ્ટમ કે રેડિયલ સિસ્ટમ. આ 4 માંથી મતલબ કે આ 3 માંથી કઈ મોસ્ટ રિલાયબલ છે એ તમારે કહેવાનું છે, મોર રિલાયબલ. બરાબર, સાચો આન્સર થશે રિંગમેન સિસ્ટમ, ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. બરાબર, હવે અહીંયા તમે જુઓ તો કે આખો મેં ફોટો તમને આપી દીધો, આનો સ્ક્રીનશોટ લઈ લેજો, વ્યવસ્થિત રીતે તમે વાંચી લેજો. બરાબર, એટલે તમને ફાયદો થશે. રિંગમેન ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ ઇઝ ધ મોસ્ટ પ્રિફર્ડ ફોર ધ ફોલોઈંગ એડવાન્ટેજીસ. બરાબર, તો અહીંયા તમને 2 એડવાન્ટેજીસ આપ્યા છે. પછી ઇન્ટરકનેક્ટેડ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ વિશે તમને થોડુંક અહીંયા સમજાવ્યું છે. બરાબર, આ ફોટોનો તમે જો સ્ક્રીનશોટ લઈ લેશો તો તમને ફાયદો એ થશે કે ખાલી ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ ઉપરાંત તમને એના ફાયદા કે કોઈ પણ આમાંથી બીજો ક્વેશ્ચન પૂછવામાં આવે તો તમને આવડી જાય. બરાબર, ક્લિયર? આગળ વધીએ. ધ રિલે યુઝડ ઓન ધ લોંગ ટ્રાન્સમિશન લાઇન. નીચેનામાંથી કયો રિલે છે એ લોંગ ટ્રાન્સમિશન લાઇનમાં ઉપયોગ કરવામાં આવે છે? તો કે આ ફેવરિટ ક્વેશ્ચન છે. બરાબર, બધાને આઈડિયા છે. મો રિલે છે એ લોંગ ટ્રાન્સમિશન લાઇનમાં ઉપયોગ કરવામાં આવે છે. બરાબર, ઓકે, એટલે મો રિલે છે એ આપણે લોંગ ટ્રાન્સમિશન લાઇનની અંદર ઉપયોગ કરવામાં આવે છે. લોંગ ટ્રાન્સમિશન લાઇન હોય તો એમાં મો રિલેનો ઉપયોગ કરવામાં આવે છે. રિએક્ટન્સ રિલે છે તો એ શોર્ટ ટ્રાન્સમિશન લાઇનમાં ઉપયોગ કરવામાં આવે છે. બરાબર, અને ઇમ્પિડન્સ રિલે છે, ઇમ્પિડન્સ રિલે તો એ મીડિયમ ટ્રાન્સમિશન લાઇનમાં ઉપયોગ કરવામાં આવે છે. બરાબર, મીડિયમ ટ્રાન્સમિશન લાઇનની અંદર ઇમ્પિડન્સ રિલે છે. જો યાદ રાખવાની મારી એક મેથડ છે, મતલબ કે મો છે આ સૌથી વધારે ક્વેશ્ચન પૂછાય તો મો રિલે છે એટલે લોંગ ટ્રાન્સમિશન લાઇન થઈ ગયું. હવે જો રિએક્ટન્સની અંદર આર આવે છે તો શોર્ટની અંદર એ આવે છે આર આર. આવી રીતના મેં યાદ રાખવાની આવી મેથડ બનાવી છે કે ભાઈ રિએક્ટન્સમાં આર છે તો શોર્ટમાં આર છે એટલે રિએક્ટન્સ રિલે શોર્ટ ટ્રાન્સમિશન લઈ લે. મીડિયમની અંદર આઈ છે તો ઇમ્પિડન્સની અંદર આઈ છે. બરાબર, તો એનો મતલબ આઈ મીડિયમ, એટલે તમને શું છે યાદ રાખવાની કોઈ ટેન્શન નહીં. મીડિયમમાં આઈ આવ્યો છે તો એનો મતલબ કે એમાં ઇમ્પિડન્સ રિલે છે. શોર્ટ ટ્રાન્સમિશન લાઇન તો એમાં આર છે તો રિએક્ટન્સ રિલે, ને લોંગ ટ્રાન્સમિશન લાઇનમાં એન ની બાજુમાં એમ છે એટલે મો રિલે. બરાબર, લોંગ ની અંદર તો મોજ છે એ તો સીધું ડાયરેક્ટ યાદ રહી જાય. આ એક ઘણાને યાદ ન રહેતું હોય તો તમને ખાલી એક શોર્ટકટ મેથડ. બરાબર, ત્યાર પછી ધ સ્કિન ઇફેક્ટ ઓફ ધ કંડક્ટર વિલ રિડ્યુસ એઝ અ. સ્કિન ઇફેક્ટ નીચેનામાંથી કઈ રીતે કંડક્ટર મતલબ સ્કિન ઇફેક્ટ કઈ રીતે ઓછી
થઈ શકે. તો ડાયામીટર વધારવાથી પરમિયાબિલિટી ઓફ ધ કંડક્ટર મટીરિયલ ઇન્ક્રીઝ, ફ્રીક્વન્સી ઇન્ક્રીઝ કે રેઝિસ્ટિવિટી ઓફ કંડક્ટર મટીરિયલ ઇઝ ઇન્ક્રીઝ. તો ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. રેઝિસ્ટિવિટી ઓફ ધ કંડક્ટર મટીરિયલ ઇઝ ઇન્ક્રીઝ. જો કંડક્ટર મટીરિયલની રેઝિસ્ટિવિટી વધશે તો સ્કિન ઇફેક્ટ છે એ રિડ્યુસ થશે. બરાબર, રિડ્યુસ થશે. હવે તમે અહીંયા જુઓ તો ફેક્ટર અફેક્ટિંગ ધ સ્કિન ઇફેક્ટ મેં તમને આપેલા છે. 4 ફેક્ટર છે ભાઈ. ફ્રીક્વન્સી છે, ડાયામીટર છે, શેપ ઓફ કંડક્ટર છે ને ટાઇપ્સ ઓફ મટીરિયલ છે. આ 4 મટીરિયલ ઉપર સ્કિન ઇફેક્ટ આધાર રાખે છે. હવે આના ઉપરથી તમને બીજા કોઈ સ્કિન ઇફેક્ટના ક્વેશ્ચન આવે ને, બરાબર, તો તમને ફાયદો થઈ જાય. બરાબર, આમાં શું કહે છે? ઇફેક્ટ ઓફ ઇન્ક્રીઝ એઝ ધ ઇન્ક્રીઝ. ફ્રીક્વન્સી વધશે તો સ્કિન ઇફેક્ટ વધશે. ડાયામીટર ઇટ ઇન્ક્રીઝ ધ વિથ ધ ઇન્ક્રીઝ ઇન ધ ડાયામીટર ઓફ કંડક્ટર. જો કંડક્ટરનો ડાયામીટર વધશે, બરાબર, તો એનો મતલબ સ્કિન ઇફેક્ટ વધશે. એટલે ઓપ્શન નંબર એ પણ નહીં આવે. બરાબર, ફ્રીક્વન્સી ઇન્ક્રીઝ થશે તો સ્કિન ઇફેક્ટ વધશે. એટલે ઓપ્શન નંબર સી પણ નહીં આવે. બરાબર, શેપ ઓફ કંડક્ટર. સ્કિન ઇફેક્ટ ઇઝ મોર ઇન સોલિડ કંડક્ટર. સોલિડ કંડક્ટરમાં વધારે થશે. લેસ ઇન ધ સ્ટ્રેન્ડેડ કંડક્ટર. સ્ટ્રેન્ડેડ કંડક્ટરમાં ઓછો થશે. બીકોઝ ધ સરફેસ એરિયા ઓફ ધ સોલિડ કંડક્ટર ઇઝ મોર. એટલે જો આપણે સ્કિન ઇફેક્ટ ઓછી કરવા માટે તમે બીજું જે સ્ટ્રેન્ડેડ કંડક્ટર વાપરશો તો પણ તમને ફાયદો થઈ જશે. બરાબર, પછી ટાઇપ્સ ઓફ મટીરિયલ. સ્કિન ઇફેક્ટ ઇન્ક્રીઝ વિથ ધ ઇન્ક્રીઝ ઇન ધ પરમિયાબિલિટી ઓફ ધ મટીરિયલ. પરમિયાબિલિટી ઇઝ ધ એબિલિટી ટુ મટીરિયલ ટુ સપોર્ટ ધ ફોર્મેશન ઓફ ધ મેગ્નેટિક ફિલ્ડ. બરાબર, અહીંયા તમને શું કહે? પરમિયાબિલિટી ઓફ ધ કંડક્ટર મટીરિયલ ઇઝ ઇન્ક્રીઝ. જો ઈ ઇન્ક્રીઝ થશે. ચોથા નંબરનો પોઈન્ટ તમને શું કીધું છે? સ્કિન ઇફેક્ટ ઇન્ક્રીઝ વિથ ધ ઇન્ક્રીઝ ઇન ધ પરમિયાબિલિટી ઓફ ધ મટીરિયલ. તો ઓપ્શન નંબર બી પણ આપણો સાચો આન્સર ન આવે, કારણ કે પરમિયાબિલિટી વધશે તો એ સ્કિન ઇફેક્ટ વધશે. એટલે 1 2 એ બી સી તો આવે નહીં. તો જો આપણે કંડક્ટર મટીરિયલની રેઝિસ્ટિવિટી વધારશું તો આપણી સ્કિન ઇફેક્ટ ઘટશે. ક્લિયર? આટલી વસ્તુ તમને આઈડિયા આવી ગયો? બરાબર, અને આ ફોટો સ્ક્રીનશોટ લઈ લેજો, તમને ઘણો બધો કામ આવી જશે. ત્યાર પછી ધ ફેક્ટ ઓફ ધ કંડક્ટર, ફેક્ટ ધેટ અ કંડક્ટર કેરી મોર કરંટ એઝ અ સરફેસ એઝ કમ્પેર્ડ ટુ કોર ધેટ ઇઝ નોન એઝ અ. આગળ જ ક્વેશ્ચન જોયો, સ્કિન ઇફેક્ટ છે. સ્કિન ઇફેક્ટમાં શું કહી છે? તો કે ભાઈ સરફેસ ઉપર કરંટ વધારે ફ્લો થાય છે એઝ કમ્પેર્ડ ટુ કોર. કોર કરતા સરફેસની ઉપર વધારે કરંટ ફ્લો થાય છે. હવે અહીંયા આખું તમે જુઓ સ્કિન ઇફેક્ટ વિશે મેં આખો તમને અહીંયા ડેટા આપેલો છે. બરાબર, વ્યવસ્થિત રીતે એક ફોટો લઈ લીધો છે નેટ ઉપરથી. તો એ તમે આને સ્ક્રીનશોટ લઈ અને આખું વ્યવસ્થિત રીતે તમે વાંચી લેજો. એટલે તમારા સ્ક્રીન ઇફેક્ટના રિલેટેડ જે કંઈ પણ ક્વેશ્ચન હોય ને એ તમને અહીંથી વ્યવસ્થિત રીતે સોલ્વ થઈ જાય. બરાબર, એટલે ખાલી એક એમસીક્યુ સિરીઝ નથી લીધી. તમે જોતા જાઓ, એક એમસીક્યુ ઉપર મેં કામ કર્યું છે. પીપીટી બનાવવામાં 1-2 કલાક જાય છે. બરાબર, એટલે તમે આ બધું વ્યવસ્થિત રીતે કરશો ને તો ઘણો બધો તમને ફાયદો થઈ જશે. સ્કિન ઇફેક્ટ, બરાબર, તો અહીંયા આખું સ્કિન ઇફેક્ટ શું છે એ મેં તમને સમજાવી દીધું છે. ઓકે, ત્યાર પછી the most commonly used insulating material for a low and medium voltage cable. લો અને મીડિયમ વોલ્ટેજ કેબલ ની અંદર મોસ્ટ કોમનલી ઇન્સ્યુલેટિંગ મટીરિયલ કયું છે? તો ઓપ્શન નંબર ડી પીવીસી છે. બરાબર, પીવીસી પોલીવિનાઇલ ક્લોરાઇડ. આનું ફૂલ ફોર્મ ઘણી વખત પૂછાઈ જાય છે. પીવીસી સૌથી વધારે ઉપયોગ થાય છે. ઓકે, ત્યાર પછી જે ક્વેશ્ચનમાં કંઈ સમજવા જેવું નથી એમાં હું કંઈ તમને સમજાવીશ નહીં. બરાબર, ધ ચાન્સ ઓફ કોરોના આર મેક્સિમમ ડ્યુરિંગ. બરાબર, કોરોનાના ચાન્સ કેમાં છે મેક્સિમમ? તો કે હ્યુમિડ વેધર. ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. ભેજવાળું વાતાવરણ હોય ત્યારે જ કોરોના છે એ મેક્સિમમ થશે. બરાબર, કોરોના લોસ છે એ તો એ કેના દ્વારા થાય? મતલબ કઈ રીતના? તો કે ભાઈ હાઇઝિંગ સાઉન્ડ હોય છે, લ્યુમિનસ ગ્લો હોય છે. બરાબર, અને હ્યુમિડ વેધર હોય, આપણે ભેજવાળું વાતાવરણ હોય હાઈ ટ્રાન્સમિશન લાઇનની અંદર, તો એમાં આપણને કોરોના લોસ થાય છે. બરાબર, સૌથી વધારે થવાના ચાન્સીસ તો કે હ્યુમિડ વેધર હોય, ભેજવાળું વાતાવરણ હોય તો એમાં કોરોના લોસ વધારે થાય છે. ક્લિયર? ત્યાર પછી the bundling of conductor is done primarily to reduce reactance, increase radio interference, કે increase reactance. બરાબર, હવે આની અંદર તમે જુઓ તો કે અહીંયા મેં તમને એડવાન્ટેજીસ ઓફ બંડલ કંડક્ટર આપ્યું છે. તો પેલું તમને શું કહે છે? બન્ડલિંગ ઓફ કંડક્ટર leads to reduction of the line inductance. બરાબર, ત્યાર પછી બંડલિંગ ઓફ કંડક્ટર લીડ ધ ઇન્ક્રીઝ ધ કેપેસિટન્સ. બરાબર, ઇન્ડક્ટન્સ છે એને ઘટાડે છે, કેપેસિટન્સ ને છે ને એ વધારે છે. ધ ઇમ્પોર્ટન્સ ઓફ એડવાન્ટેજીસ ઓફ બંડલ કંડક્ટર ઇઝ એબિલિટી ટુ રિડ્યુસ કોરોના ડિસ્ચાર્જ. કોરોના લોસ ઓછો કરવા માટે આપણે બંડલિંગ કંડક્ટરનો ઉપયોગ કરીએ છીએ. રિડક્શન ઇન ધ ફોર્મેશન ઓફ કોરોના ડિસ્ચાર્જ લીડ ટુ લેસ પાવર લોસ એન્ડ હેન્સ ધ ઇમ્પ્રુવ ધ ટ્રાન્સમિશન. બરાબર, કોરોના લોસ ઓછો થાય છે, પાવર લોસ ઓછો થાય છે, એના લીધે એફિશિયન્સી વધે છે. રિડક્શન ઇન કોમ્યુનિકેશન ઓફ લાઇન ઇન્ટરફરન્સ. બરાબર, એટલે જો ઓપ્શન નંબર સી પણ સાચો થશે અને ઓપ્શન નંબર એ પણ. અહીંયા હવે ક્વેશ્ચન કઈ રીતના એ લોકોએ લીધો હોય ને એ આપણને આઈડિયા નથી. બરાબર, મેઇન વસ્તુ એ છે એક્ઝામમાં પૂછાયેલો આ ક્વેશ્ચન છે. બરાબર, કારણ કે જો ઓવરઓલ રિએક્ટન્સ એ ઘટે છે એટલે રિડ્યુસ રિએક્ટન્સ પણ કહી શકાય અને રેડિયો ઇન્ટરફરન્સ પણ કહી શકાય. બરાબર, આન્સર કી ની અંદર ઓપ્શન નંબર સી આન્સર આપ્યો છે. બાકી મારા મુતાબિક તમે આ વાંચો તો ઓવરઓલ રિએક્ટન્સ એનો ઘટે છે. બરાબર, એટલે એ પણ થઈ શકે ને સી પણ થઈ શકે. આન્સર કી ની અંદર આન્સર સી આપેલો છે, રેડ્યુસ રેડિયો ઇન્ટરફરન્સ. બરાબર, કારણ કે અહીંયા કોમ્યુનિકેશન લાઇન ઇન રિડક્શન ઇન કોમ્યુનિકેશન લાઇન. બરાબર, આજુબાજુની નજીકની કોમ્યુનિકેશન લાઇનમાં જે ડિસ્ટર્બન્સ થાય છે એ ઘટાડે છે. ત્યાર પછી
Which among the following represent the precise condition of the reciprocity of the transmission line? બરાબર, રેસિપ્રોસિટી ઓફ ધ ટ્રાન્સમિશન લાઈન તમને કીધું છે, તો અહીંયા તમારો સાચો આન્સર થશે AD - BC = 1. બરાબર, આ મોસ્ટ ટાઈમ MCQ છે, આ GSECL ની એક્ઝામમાં જ પૂછાયેલો ક્વેશ્ચન છે. AD - BC આ સિમ્પલ વસ્તુ છે, આપણે જે મેટ્રિક્સ ભણતા ને ABCD = 1, ABCD પેરામીટર 2 પોર્ટ નેટવર્કમાંથી લીધેલો છે. બરાબર, તો પેલા A અને D નો ગુણાકાર એટલે કે AD - BC = 1. ઓકે, આ રેસિપ્રોસિટીની કન્ડિશન હોય ત્યારે, જ્યારે સિમેટ્રીની કન્ડિશન હોય, કન્ડિશન ફોર સિમેટ્રી, તો તમને ક્વેશ્ચન પૂછાઈ શકે છે A = D થશે. બરાબર, A = D આવો ક્વેશ્ચન તમને થશે. બરાબર, A અને D છે એ ડાયમેન્શનલેસ છે. B નો એકમ છે, B નો એકમ શું છે તો કે ઓહમ છે, અને C નો એકમ શું છે તો કે મોહ છે. આ પણ ખાસ ક્વેશ્ચનમાં પૂછાઈ શકે છે. બરાબર, ક્લિયર? ત્યાર પછી ટ્રાન્સમિશન એફિશિયન્સી ઇન્ક્રીઝ, ટ્રાન્સમિશન એફિશિયન્સી વોલ્ટેજ ઇન્ક્રીઝ બટ પાવર ફેક્ટર ડિક્રીઝ, એટલે ઓપ્શન નંબર A નહીં આવે. વોલ્ટેજ ઇન્ક્રીઝ પાવર ફેક્ટર બોથ ડિક્રીઝ નહીં આવે. વોલ્ટેજ એન્ડ પાવર ફેક્ટર બોથ ઇન્ક્રીઝ, ઓપ્શન નંબર C આપણો સાચો આન્સર થશે. વોલ્ટેજ અને પાવર ફેક્ટર, વોલ્ટેજ એન્ડ cos phi પાવર ફેક્ટર બંનેમાં જો વધારો થશે તો એફિશિયન્સીમાં, ટ્રાન્સમિશન લાઇનની એફિશિયન્સીમાં વધારો થશે. બરાબર, અને ઓપ્શન નંબર 4 અહીં નહીં આવે, એટલે ઓપ્શન નંબર C આપણો સાચો આન્સર થશે. બરાબર, વોલ્ટેજ ને પાવર ફેક્ટર બે ઇન્ક્રીઝ થવા જોઈએ તો જ આપણી ટ્રાન્સમિશન એફિશિયન્સીમાં વધારો થશે. ક્લિયર? ત્યાર પછી if the length of transmission line is double, if the length of transmission line is double, the capacitive reactance is ખાલી જગ્યા. બરાબર, પેલી વસ્તુ તમને એમ કહી છે કે જો લેન્થમાં વધારો થશે તો કેપેસિટિવ રિએક્ટન્સ એટલે કે XC માં શું થશે, XL ઘટશે કે વધશે? અહીંયા તમે એક વસ્તુ સમજો કે જો લેન્થમાં વધારો થશે, બરાબર, તો રેઝિસ્ટન્સમાં પણ વધારો થશે. આ સાથે સાથે તમને અને ઇન્ડક્ટન્સમાં પણ વધારો થશે, કેપેસિટન્સમાં પણ વધારો થશે. બરાબર, કેપેસિટન્સમાં વધારો થાય તો XC = 1/2 pi FC. બરાબર, તો XC is inversely proportional to C. C માં વધારો થયો, બરાબર, લેન્થ વધી છે તો કેપેસિટન્સ વધ્યું, તો ઇન્ડક્ટન્સ સોરી આપણે કેપેસિટિવ રિએક્ટન્સ ઘટ્યું XC. હવે અહીંયા ડબલ થાય છે તો એનો મતલબ કે કેપેસિટિવ રિએક્ટન્સ ઇઝ હાફ. ઓપ્શન નંબર D આપણો સાચો આન્સર થઈ જશે, હાલ્ફ. બરાબર, હાફ થઈ જશે જો કેપેસિટર, કારણ કે કેપેસિટન્સ ડબલ થઈ જશે તો કેપેસિટન્સ ડબલ થશે તો કેપેસિટિવ રિએક્ટન્સ હાફ થઈ જશે. અને આની જગ્યાએ તમને એવો ક્વેશ્ચન પૂછવામાં આવે તો ઇફ ધ લેન્થ ઓફ ટ્રાન્સમિશન લાઇન ઇઝ ડબલ, ધ ઇન્ડક્ટન્સ XL કેટલો થશે તો કે XL = 2 pi FL. તો મતલબ કે L માં વધારો થશે તો એનો મતલબ કે ડાયરેક્ટલી XL ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ L, તો કે ભાઈ XL માં પણ શું થશે, વધારો થશે. આવો ક્વેશ્ચન તમને પૂછી શકે છે. બરાબર, તો આવા પેરામીટર તમારે ખાસ મગજની અંદર રાખવાના છે. ત્યાર પછી ઇલેક્ટ્રિકલ ટ્રાન્સમિશન લાઇન આર ટ્રાન્સપોઝ ઇન ઓર્ડર ટુ, ટ્રાન્સમિશન લાઇન છે એ ટ્રાન્સપોઝ શું કામ કરવામાં આવે છે? ઇન્ક્રીઝ ધ મ્યુચ્યુઅલ ઇન્ડક્ટન્સ, મ્યુચ્યુઅલ ઇન્ફ્લુઅન્સ ઓફ ધ ટ્રાન્સ લાઇન કંડક્ટર, બેલેન્સ વોલ્ટેજ ડ્રોપ, રિડ્યુસ સ્કીન ઇફેક્ટ કે રિડ્યુસ કોરોના. ઓપ્શન નંબર B આપણો સાચો આન્સર થશે, બેલેન્સ વોલ્ટેજ ડ્રોપ. બરાબર, વોલ્ટેજ ડ્રોપને બેલેન્સ કરવા માટે આપણે ટ્રાન્સમિશન લાઇનને ટ્રાન્સપોઝ કરવામાં આવે છે. બીજી વસ્તુ કે નજીકની કોમ્યુનિકેશન લાઇનને ઇન્ટરફિયન્સ રોકવા માટે આપણે ટ્રાન્સમિશન લાઇનને ટ્રાન્સપોઝ કરવામાં આવે છે. એટલે ઓપ્શન નંબર B આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી the alternating current near the conductor surface is more than that at the core. The phenomena is called skin effect. બરાબર, alternating current near the conductor surface, okay, near the conductor surface is more than that at is core. The phenomena is called skin effect. બરાબર, આની પહેલા આવી ગયો છે, આપણે એક્ઝામમાં પૂછાયેલા છે એટલે અમુક ક્વેશ્ચન રિપીટ થશે તો એ ખાસ ધ્યાન રાખજો કે એ એક્ઝામની અંદર વારંવાર પૂછાય છે. બરાબર, અને મેઇન વસ્તુ તો હું તમને ખાસ કહું કે કોરોના, સ્કિન અને ફેરાન્ટી ઇફેક્ટ તો છે ને તમારે બધાએ વાંચીને જવું, એમાંથી તો MCQ પૂછાશે ને પૂછાશે જ. બરાબર, એટલે આ લોસ તમારે બધા પાકા કરી લેવાના છે, કોરોના, સ્કિન અને ફેરાન્ટી ઇફેક્ટ. બરાબર, આનો સાચો આન્સર સ્કિન ઇફેક્ટ થશે. સ્કિન ઇફેક્ટ વિશે આગળ આપણે વાત કરી લીધી હતી એટલે આપણે અહીંયા કોઈ ફોટો બોટો રાખેલો નથી. ત્યાર પછી when the voltage regulation is positive, when voltage regulation is positive and over a transmission line, receiving end voltage is ખાલી જગ્યા is sending end voltage. હવે જો વોલ્ટેજ રેગ્યુલેશન પોઝિટિવ છે, બરાબર, તો રિસીવિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ ખાલી જગ્યા સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ. તો અહીંયા તમે ખાસ જુઓ કે વોલ્ટેજ રેગ્યુલેશન પોઝિટિવ છે તો રિસીવિંગ એન્ડ વોલ્ટેજ કેટલા હશે? બરાબર, ઓછા હશે. બરાબર, એટલે કે લેસ ધેન સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ, કારણ કે અહીંયા સૂત્ર છે VS - VR/VR. જો રિસીવિંગ એન્ડ વોલ્ટેજ વધી જશે તો વોલ્ટેજ રેગ્યુલેશન નેગેટિવ આવી જશે. બરાબર, વોલ્ટેજ રેગ્યુલેશન મતલબ કે રિસીવિંગ એન્ડ વોલ્ટેજ જો વધી ગયા તો વોલ્ટેજ રેગ્યુલેશન કેવું આવશે? રિસીવિંગ એન્ડ વોલ્ટેજ વધ્યા તો વોલ્ટેજ રેગ્યુલેશન નેગેટિવ આવશે. અહીંયા આપણો સાચો આન્સર શું થશે? લેસ ધેન. બરાબર, when the voltage regulation is positive and over a transmission line, receiving end voltage is less than the sending end voltage. less than sending end voltage અહીંયા તમને આપેલું છે. બરાબર, VS greater than VR, એટલે કે એ ખરેખર લેસ ધેન જ થયા, ઓછા થયા. બરાબર, રિસીવિંગ એન્ડ વોલ્ટેજ ઓછા થશે તો જ આપણું પોઝિટિવ વોલ્ટેજ રેગ્યુલેશન મળશે.
ઝીરો વોલ્ટેજ રેગ્યુલેશન ક્યારે મળે? તો કે સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ ઇક્વલ ટુ રિસીવિંગ એન્ડ વોલ્ટેજ બે સરખા હોય ત્યારે ઝીરો વોલ્ટેજ રેગ્યુલેશન મળે. બરાબર. ત્યાર પછી in a typical AC power supply scheme, the which of the following uses three phase four wire system? થ્રી ફેઝ ફોર વાયર સિસ્ટમ ક્યાં ઉપયોગ કરવામાં આવે છે? તો બધાને આઈડિયા છે સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમની અંદર આપણે થ્રી ફેઝ ફોર વાયર સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે. બરાબર, સાવ સિમ્પલ ડિસ્ટ્રીબ્યુશનમાંથી ક્વેશ્ચન પૂછાયેલો છે. ત્યાર પછી which of the following is most commonly used in primary distribution? બરાબર, નીચેનામાંથી અચ્છા જો ક્વેશ્ચન ખાસ વાંચજો. which of the following is not the most commonly used primary distribution? નીચેનામાંથી કયા વોલ્ટેજ છે એ પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશનમાં ઉપયોગ થતા નથી? તો એનો સાચો આન્સર થશે ઓપ્શન નંબર સી 400 વોલ્ટ. જો કે ખરેખર 66 અને 33 પણ નથી જ આવતા. બરાબર, 400 અને મતલબ કે અહીંયા કંઈક પ્રિન્ટિંગ મિસ્ટેક હોઈ શકે, 6 અહીંયા કંઈક 6.6 અથવા 3.3 એવી રીતના વોલ્ટેજ હોય છે. બરાબર, એટલે ઓવરઓલ તમે જુઓ તો 400 વોલ્ટ છે એ સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશનમાં ઉપયોગ થાય છે. બરાબર, 33 સેકન્ડરી ટ્રાન્સમિશનમાં. એટલે પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમની અંદર તો ખાલી 11 જ ઉપયોગ થાય. કા બની શકે કે અહીંયા નોટ ન હોવા જોઈએ, 11 ખાલી હોવું જોઈએ. વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ ખાલી જગ્યા ધ મોસ્ટ કોમનલી યુઝડ ઇન પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ? તો કે એમાં 11 કેવી આવી શકે. એટલે અહીંયા ઓપ્શન નંબર ડી સી 400 વોલ્ટ આવશે. 400 વોલ્ટનો આપણે પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશનમાં ઉપયોગ કરતા નથી, સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશનમાં ઉપયોગ કરીએ છીએ. બરાબર, બાકી અહીંયા તમને મેં આખું ટેબલ આપી દીધું છે. પ્રાઇમરી ટ્રાન્સમિશન 66 કેવી, 132 કેવી, 220 કેવી ને 400 કેવી થાય છે. સેકન્ડરી 33 કેવી થી, પ્રાઇમરી ડિસ્ટ્રીબ્યુશન 11 અને સેકન્ડરી ડિસ્ટ્રીબ્યુશન 400 થી. ત્યાર પછી સ્કિન ઇફેક્ટ ઓફ ધ કંડક્ટર ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ કંડક્ટર ડાયામીટર? નહીં આવે. ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ સ્ક્વેર ઓફ ધ કંડક્ટર ડાયામીટર? તો કે સાચું છે, ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. ઇન્વર્સલી પ્રોપોર્શનલ નહીં આવે. ઇન્વર્સલી પ્રોપોર્શનલ તો આવવાનું જ નથી. સ્કિન ઇફેક્ટ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ, બરાબર, સ્કિન ઇફેક્ટ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ કંડક્ટર ડાયામીટર સ્ક્વેર ઓફ ધ કંડક્ટર ડાયામીટર. બરાબર, ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ સ્ક્વેર ઓફ ધ કંડક્ટર ડાયામીટર. ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી the suspension type insulation of overhead transmission line are used when the voltage beyond, બરાબર, suspension type insulation are used when the voltage beyond 33 kV. ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. સસ્પેન્શન ટાઈપ છે એ 11 kV ની ડિસ્ક હોય છે. 33 kV થી વધારે જે વોલ્ટેજ હોય ને, બિયોન્ડ નો મતલબ કે ની વધારે, હદ બાર એવું આમ થઈ શકે. તો સસ્પેન્શન પ્રકારના ઇન્સ્યુલેટર છે ને એ આપણે 33 kV થી વધારેની જે વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઈન હોય ને, ઓવરહેડ ટ્રાન્સમિશન લાઈન, ત્યાં આપણે એનો ઉપયોગ કરીએ છીએ. બરાબર, અહીંયા તમે જો તો બધા ઇન્સ્યુલેશનનું તમને એક આપી દીધું છે. બરાબર, ફોટો. પિન ઇન્સ્યુલેટર આર કોમનલી યુઝ અપ ટુ, જો અપ ટુ કીધું છે એટલે 33 kV સુધી ઉપયોગ થાય છે. અહીંયા વોલ્ટેજ બિયોન્ડ કીધું છે, ની ઉપર, એવું પણ બિયોન્ડ નો ગુજરાતી વર્ત કરો તો થઈ શકે. બરાબર, પોસ્ટ ઇન્સ્યુલેટર, આ પણ એક ઘણી વખત ક્વેશ્ચન પૂછાય છે. પોસ્ટ ઇન્સ્યુલેટર ઇઝ suitable for the low voltage and also high voltage. Each suspension disc is designed for normal rating 11 kV, higher voltage rating 15 kV. Using different number of disc, suspension string can be made suitable for voltage level and suitable for 220 kV. અને સેકલ ઇન્સ્યુલેટર નો ઉપયોગ થાય છે લો વોલ્ટેજ ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક ની અંદર. ઓકે, ત્યાર પછી which expression hold good for two port network, reciprocal of the regard of ABCD parameter? આ બીજી વખત આવ્યો, એક ને એક ફેરવીને આવી રીતના ક્વેશ્ચન પૂછ્યો છે. તો કે ભાઈ AD minus BC is equal to 1. તો કે ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. બરાબર, ત્યાર પછી which of the following represent the seg of transmission line? તો કે seg નું સૂત્ર છે WL square divided by 8T. ઓકે, WL square divided by 8T. એનો મતલબ કે તમને અહીંથી એટલી ખબર પડે કે seg is directly proportional to L square અને seg is inversely proportional to ટેન્શન. બરાબર, ટેન્શનમાં વધારો થશે તો seg માં ઘટાડો થશે, ટેન્શન ઘટશે. બરાબર, seg વધશે, ખરેખર seg વધશે. બરાબર, seg માં વધારો થશે તો ટેન્શનમાં ઘટાડો થશે. લેન્થ વધશે તો seg વધશે. ક્વેશ્ચન તમને એવો પૂછે કે લેન્થ ડબલ થશે તો seg કેટલો થશે? તો લેન્થ ડબલ થશે, seg 4 ગણો થઈ જશે. બરાબર, અહીંયા L સ્ક્વેર છે. ઓકે, તો seg is equal to WL square divided by 8T. ત્યાર પછી proximity effect is more in case of, proximity effect કેમાં વધારે થાય છે? તો કે અંડરગ્રાઉન્ડ કેબલમાં વધારે થાય છે. બરાબર, proximity effect is more in case of underground cable. ત્યાર પછી the effect of increasing voltage at the receiving end of an open circuit or lightly loaded line is which is more than the sending end voltage is called. તમને એવું કહેવામાં આવે છે કે ઇફેક્ટ ઓફ ઇન્ક્રીઝ વોલ્ટેજ એટ રિસીવિંગ એન્ડ, એટલે કે રિસીવિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ ગ્રેટર ધેન સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ. બરાબર, વિચ ઇઝ મોર ધેન સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ ઇઝ કોલ્ડ ફરાન્ટી ઇફેક્ટ.
બરાબર. ક્યારે ઓપન સર્કિટ ઓર લાઇટલી લોડેડ કન્ડિશન તમને આપેલી છે. ઓપન સર્કિટ અને લાઇટલી લોડેડ ની અંદર રિસીવિંગ એન્ડ વોલ્ટેજ વધી જાય છે સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ કરતા, તો ઇફેક્ટને આપણે ફરંટ ઇફેક્ટ કહીએ છીએ. બરાબર. VR ગ્રેટર ધેન VS, સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ કરતા રિસીવિંગ એન્ડ વોલ્ટેજ વધી જાય અને આપણે ફરંટ ઇફેક્ટ કહીએ છીએ. કન્ડિશન તો એવી હોવી જોઈએ, ઓપન સર્કિટ અથવા લાઇટલી લોડ હોવું જોઈએ. બરાબર. ફરંટ ઇફેક્ટ ઓછું કરવા માટે આપણે શું કરશું, તો એ તમે કમેન્ટમાં મને આન્સર કહો કે ફરંટ ઇફેક્ટ ઓછું કરવા માટે આપણે શું વસ્તુ લગાડશું. ત્યાર પછી ખાલી જગ્યા આર ધ કંડક્ટર કનેક્ટ કન્ઝ્યુમર્સ ટર્મિનલ ટુ ડિસ્ટ્રીબ્યુશન. બરાબર. કન્ઝ્યુમર્સ ટર્મિનલ આવે એટલે આપણને ખબર છે સર્વિસ મેઇન આવશે. બરાબર. સર્વિસ મેઇન આર ધ કંડક્ટર કનેક્ટ ટુ ધ કન્ઝ્યુમર્સ ટર્મિનલ ટુ ડિસ્ટ્રીબ્યુશન. બરાબર. સૌથી પહેલા શું આવે તો કે જો FDS સિસ્ટમ યાદ રાખવાની. FDS, F નો મતલબ થાય છે ફીડર, ડી નો મતલબ ડિસ્ટ્રીબ્યુટર, બરાબર, અને એસ નો મતલબ થાય છે સર્વિસ મેઇન. બરાબર. ફીડર છે તો કે ફીડર ની ડિઝાઇન કઈ રીતના થાય છે, તો ઇટ્સ કરંટ કેરિંગ કેપેસિટી, કરંટ કેરિંગ કેપેસિટી ઉપર આધાર રાખે છે. ડિસ્ટ્રીબ્યુટરની ડિઝાઇન કેના ઉપર થાય છે, તો કે એના વોલ્ટેજ ડ્રોપ ઉપર થાય છે, વોલ્ટેજ ડ્રોપ. બરાબર. સર્વિસમેનની ડિઝાઇન તો કે એ લોડ ઉપર આધાર રાખે છે. બરાબર. જે આપણે જેને સપ્લાય કન્ઝ્યુમરના લોડ ઉપર આધાર રાખે છે. હવે ત્યાર પછી ફીડર છે તો ફીડરની અંદર નો ટેપિંગ અવેલેબલ, ડિસ્ટ્રીબ્યુટરની અંદર ટેપિંગ્સ અવેલેબલ, ત્યાંથી આપણે ટેપિંગ લઈને અલગ અલગ સપ્લાય આપી શકીએ છીએ. ટેપિંગ્સ અવેલેબલ. સર્વિસમેન તો ડાયરેક્ટ સપ્લાય હોય છે. બરાબર. ફીડર છે એ ડિસ્ટ્રીબ્યુટરને સપ્લાય આપે છે, ડિસ્ટ્રીબ્યુટર સર્વિસમેનને સપ્લાય આપે છે. આ વસ્તુ આમાંથી ઘણા બધા MCQ તમારા સોલ્વ થઈ ગયા. ક્લિયર. ત્યાર પછી ડ્યુ ટુ સ્કિન ઇફેક્ટ રેઝિસ્ટન્સ ઓફ કંડક્ટર ઇઝ ઇન્ક્રીઝ. ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે. સ્કિન ઇફેક્ટને લીધે રેઝિસ્ટન્સ વધી જશે. ત્યાર પછી ધ યુનિફોર્મલી ઇફેક્ટિવ રેઝિસ્ટન્સ એમાં કહેવામાં આવશે. ઇફેક્ટિવ જે યુનિફોર્મલી લોડેડ DC ડિસ્ટ્રીબ્યુટર ઇઝ ફેડ એટ બોથ એન્ડ and equal voltage. Uniformly loaded DC distributor is fed at both end. બરાબર. DC ડિસ્ટ્રીબ્યુટર છે બંને સાઈડ થી છે ને સપ્લાય આપે છે અને ઇક્વલ વોલ્ટેજ આપે છે. ધ વોલ્ટેજ ડ્રોપ એટ મિડ પોઈન્ટ ઇઝ ખાલી જગ્યા that of the DC distributor fed at one end. બરાબર. હવે મિડ પોઈન્ટે વોલ્ટેજ ડ્રોપ કેટલા થશે, that of the DC distributor fed at one end. એક એન્ડે જ્યારે સપ્લાય આપશે ત્યારે, તો એનો સાચો આન્સર થશે 1/4. બરાબર. 1/4 આપણો સાચો આન્સર થશે. ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. when distributor fed at one end only, the voltage drop at middle point is IR/2. distributor fed at both end, the voltage drop at the middle point is IR2. બરાબર. therefore the uniformly DC distributed fed both end equal voltage drop at middle point is 1/4 as compared to the similar of the distributor at one end only. બરાબર. સાચો આન્સર થશે 1/4. ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી the value of the transmission line inductance can be increased by. હવે ટ્રાન્સમિશન લાઇનની ઇન્ડક્ટન્સની વેલ્યુ કઈ રીતના આપણે ઇન્ક્રીઝ કરી શકીએ છીએ. increasing the spacing between the phase conductor, decrease the line length, decrease the load current કે increase the diameter of conductor. સાચો આન્સર થશે ઓપ્શન નંબર બી. બરાબર. બે ટ્રાન્સમિશન લાઇન વચ્ચેની સ્પેસિંગ જો વધારવામાં આવે, increasing the spacing between conductor, the phase conductor. બરાબર. આ બે ટ્રાન્સમિશન લાઇનની ડિસ્ટન્સ છે, બે વચ્ચેનો ડિસ્ટન્સ છે, જો આ ડિસ્ટન્સ આવશે એ વધારી દેવામાં આવે તો ઇન્ડક્ટન્સમાં વધારો થાય છે. ઇન્ડક્ટન્સમાં શું થશે, વધારો થશે, પણ જો ડિસ્ટન્સ વધારતું કેપેસિટન્સ ઘટી જશે. બરાબર. અહીંયા તમે જુઓ તો કે ભાઈ L is equal to μ0/π log D by R dash. બરાબર. distance between two conductor, therefore the increasing the spacing between the phase conductor, the value of the line inductance will increase. value of the line inductance will increase. distance વધારી દઈ તો લાઇન ઇન્ડક્ટન્સ વધી જશે. ત્યાર પછી the least value of the line inductance is obtained when least value ક્યારે મળશે, least value તો કે when GMD is low and GMR is high. ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. least value of the line inductance is obtained when GMD ની વેલ્યુ લો હોય અને GMR ની વેલ્યુ હાઈ હોય ત્યારે આપણને લીસ્ટ વેલ્યુ ઓફ ઇન્ડક્ટન્સ મળશે, ઇન્ડક્ટન્સની ઓછી વેલ્યુ મળશે. ત્યાર પછી ઓવરહેડ ટ્રાન્સમિશન લાઇન જનરલી યુઝ ખાલી જગ્યાએ કંડક્ટર તો કે ભાઈ ACSR કંડક્ટર, એલ્યુમિનિયમ કંડક્ટર, સ્ટીલ રેઇનફોર્સ. બરાબર. એલ્યુમિનિયમ કંડક્ટર, સ્ટીલ રેઇનફોર્સ, એમાં અહીંયા વચ્ચે સ્ટીલનો કંડક્ટર હોય છે, આજુબાજુ એલ્યુમિનિયમના કંડક્ટર હોય છે. બરાબર. સ્ટીલનો કંડક્ટર ટેન્સાઇલ સ્ટ્રેન્થ વધારવા માટે ઉપયોગ થાય છે, એલ્યુમિનિયમ ની આસપાસ આવી રીતના વીંટાળેલા હોય છે. બરાબર. સ્ટેન્ડર્ડ કંડક્ટર પણ એને કહેવામાં આવે છે ACSR કંડક્ટર, એલ્યુમિનિયમ કંડક્ટર, સ્ટીલ રેઇનફોર્સ. ત્યાર પછી the resistance of the long transmission line is 0.01 ohm per kilometer. બરાબર. what is the effective resistance of the distance 2500 મીટર. બરાબર. એટલે 2500 મીટરમાં
હવે તમને એમ કહી છે કે 1 કિલોમીટર ટ્રાન્સમિશન લાઈન છે એટલે 1 કિલોમીટર બરાબર 1000 મીટર થયું. 1000 મીટરનો ટ્રાન્સમિશન લાઈનનો રેઝિસ્ટન્સ કેટલો છે તો કે 0.01 ઓહમ. તો તમને એમ કહી છે કે 2500 મીટરે કેટલા 2500 મીટરે રેઝિસ્ટન્સની વેલ્યુ કેટલી થશે બરાબર. તો સિમ્પલ છે, ત્રિરાશિ છે બરાબર, કારણ કે રેઝિસ્ટન્સ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ લેન્થ થશે બરાબર. એનો મતલબ કે જો લેન્થમાં વધારો થશે બરાબર તો રેઝિસ્ટન્સમાં વધારો થશે. ઓકે, તો કે 2500 ગુણ્યા 0.01 એટલે કે 1 ડિવાઇડેડ બાય તમે અહીંથી કરશો 1000 એને ગુણ્યા અહીંયા થશે 100. 2 મીંડા ગયા 2 મીંડા ગયા બરાબર. તો 25 ભાગ્યા 1000 એટલે 0.025 ઓહમ. ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે બરાબર. 0.025 ઓહમ. R2 ફાઇન્ડ કરવું હોય તો બરાબર, કા તમે આવી રીતના પણ ફાઇન્ડ કરી શકો છો. R2 ના છેદમાં R1 બરાબર L2 ના છેદમાં L1 બરાબર. તો R2 બરાબર શું થશે, R1 ની વેલ્યુ કેટલી છે, R1 ની વેલ્યુ તો કે 0.01 એને ગુણ્યા L2 ની વેલ્યુ કેટલી છે તો એ જ કર્યું. L2 આપણે 2500 છે બરાબર, એના છેદમાં 1000. ઓકે, સિમ્પલ જ વસ્તુ થઈ છે. બે હરકું જ છે. આ મેથડ થી પણ કરી શકો છો, ત્રિરાશિ લગાવો તો પણ હાલું છે, કારણ કે ડાયરેક્ટલી પ્રોપોર્શનલ છે તો ત્રિરાશિ લાગી શકે બરાબર. 0.025 ઓહમ આન્સર આવશે. ત્યાર પછી the real power loss in overhead transmission line is mainly due to line inductance, capacitive between conductor, earth, line conductance resistance કે capacitive between line conductors. તો કે સાચો આન્સર થશે ઓપ્શન નંબર સી. રિયલ પાવર લોસ છે ને એ આપણા ટ્રાન્સમિશન લાઇનના કંડક્ટરના રેઝિસ્ટન્સને લીધે થશે. લાઇન કંડક્ટર ઓફ રેઝિસ્ટન્સ બરાબર, લાઇન કંડક્ટર ઓફ રેઝિસ્ટન્સને લીધે આપણો રિયલ પાવર લોસ થશે. ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી ધ સ્કિન ઇફેક્ટ કેન બી રિડ્યુસ બાય, સ્કિન ઇફેક્ટ કેના દ્વારા ઉપયોગ રિડ્યુસ કરવામાં આવે છે તો આગળ તમને મેં સ્કિન ઇફેક્ટના ફોટામાં બતાવ્યું તો યુઝિંગ સોલિડ કંડક્ટર નહીં આવે, યુઝિંગ મટીરિયલ હાઈ મેગ્નેટિક પરમેબિલિટી પણ નહીં આવે, ઇન્ક્રીઝ ધ ફ્રીક્વન્સી નહીં આવે, યુઝિંગ સ્ટેન્ડર્ડ કંડક્ટર બરાબર. સ્ટેન્ડર્ડ કંડક્ટરમાં સ્કિન ઇફેક્ટ ઓછું થાય છે. આપણે આગળ જે ફેક્ટર ઓફ એક્ટિંગ જોયું હતું એમાં આપણે જોયું હતું બરાબર, મતલબ ફોટો તમે જો પાડેલો જશો તો તમને આઈડિયા જશે યુઝિંગ સ્ટેન્ડર્ડ કંડક્ટર. ત્યાર પછી the cross sectional area of the neutral wire of a 3 phase 4 wire system બરાબર. 3 phase 4 wire system છે. ઓકે, 3 phase 4 wire system છે. distribution system is generally ખાલી જગ્યા that of the any line conductor. તો હવે ડિસ્ટ્રીબ્યુટરની સિસ્ટમ ઇઝ જનરલી ખાલી જગ્યા ઓફ ધ લાઇન. તો ડિસ્ટ્રીબ્યુટરની જે સાઇઝ છે ને ડિસ્ટ્રીબ્યુશન 4 વાયર સિસ્ટમ ખાલી જગ્યા ક્રોસ સેક્શનલ એરિયા ઓફ ન્યુટ્રલ વાયર બરાબર. ન્યુટ્રલ વાયરનો આપણે એરિયા કેવડો હશે બરાબર. તો કે જો 0.5 ટાઈમ્સ ઓફ એની લાઇન કંડક્ટર. લાઇન કંડક્ટરની સાઇઝ હોય ને એના કરતા ડિસ્ટ્રીબ્યુટર મતલબ કે ન્યુટ્રલ વાયરની જે સાઇઝ હોય ને એના કરતા અડધી રાખવામાં આવે બરાબર. બેન વસ્તુ એક તો કોસ્ટ બચી જાય ને એમાંથી કરંટ ઓછો ફ્લો થતો હોય બરાબર. અથવા બેલેન્સ સિસ્ટમ હોય તો નહીવત થતો હોય એટલે 0.5 ટાઈમ્સ ઓછો એટલે અડધું ઇક્વલ ટુ નહીં આવે બરાબર, અડધી સાઇઝ રાખવામાં આવે છે. 0.5 ટાઈમ્સ ઓફ એની that of the any load any line conductors. Clear? ત્યાર પછી the effect of corona on overhead transmission line conductor can be reduced by effect of corona of overhead transmission line conductors can be reduced by. તો કે જો ટ્રાન્સમિશન લાઇનની અંદર કોરોના લોસ કઈ રીતના ઓછો કરી શકે છે, ઇન્ક્રીઝ ધ ઇલેક્ટ્રિક ફિલ્ડ ગ્રેડિયન્ટ, ડિક્રીઝ ધ સ્પેસિંગ બિટવીન કંડક્ટર, ઇન્ક્રીઝ ધ સ્પેસિંગ બિટવીન કંડક્ટર કે ડિક્રીઝ ધ ડાયામીટર ઓફ ધ કંડક્ટર. તો સાચો આન્સર થશે ઓપ્શન નંબર સી, ઇન્ક્રીઝ ધ સ્પેસિંગ બિટવીન કંડક્ટર. બે કંડક્ટર વચ્ચેનું જો આપણે સ્પેસિંગ વધારી દેશું બરાબર, એ બી કંડક્ટર છે, જો આપણે સ્પેસિંગ આ ડિસ્ટન્સ વધારી દીધું બરાબર તો કોરોના લોસ ઓછો થશે. અત્યારે આપણને ખબર છે કોરોના લોસ કઈ રીતના, માનવોમાં કોરોના લોસ કઈ રીતના તો કે ભાઈ બે વચ્ચેનું ડિસ્ટન્સ વધારી દીધું, આટલા ડિસ્ટન્સની દૂરી હોવી જોઈએ, 2 ગજ કી દૂરી એટલું હોવું જોઈએ તો આ કોરોના ઓછો થશે. તો આમાં સેમ એઝ ઇટ ઇઝ છે ભાઈ બે ડિસ્ટન્સ વધારી દો તો કોરોના લોસ ઓછો થશે બરાબર. ઇન્ક્રીઝ ધ સ્પેસિંગ બિટવીન ધ કંડક્ટર્સ. કોરોના ઇફેક્ટ કેન બી મિનિમાઇઝ ધ ઇન્ક્રીઝ ઇન ધ બોથ સ્પેસિંગ બિટવીન કંડક્ટર્સ એન્ડ બીજું એ છે ડાયામીટર ઓફ ધ કંડક્ટર. જો ડાયામીટર ઘટાડવામાં આવશે મિનિમાઇઝ ઇન્ક્રીઝ ધ સ્પેસિંગ બિટવીન કંડક્ટર્સ એન્ડ ડાયામીટર ઓફ કંડક્ટર. એટલે ડાયામીટર જો વધારવામાં આવશે તો પણ કોરોના લોસ ઓછો થશે બરાબર. અહીંયા લખ્યું છે ડિક્રીઝિંગ એટલે ડિક્રીઝિંગ નહીં, જો ડાયામીટર વધારી દેવામાં આવે, કંડક્ટરનો ડાયામીટર વધારવામાં આવે બરાબર તો પણ કોરોના લોસ ઓછો થાય છે. 2 પોઈન્ટ થઈ ગયા, એક તો સ્પેસિંગ વધારી દો કા કંડક્ટરનો ડાયામીટર વધારી દો. ત્યાર પછી which of the following is considered while designing a distributor. આની પહેલા જ મેં તમને કીધું હતું ભાઈ ડિઝાઇનિંગ ડિસ્ટ્રીબ્યુટરની ડિઝાઇન કરવા માટે આપણે જરૂરી શું છે તો કે વોલ્ટેજ ડ્રોપ એલોંગ ધ ડિસ્ટ્રીબ્યુશન લાઇન. વોલ્ટેજ ડ્રોપ ડિસ્ટ્રીબ્યુશન લાઇનના વોલ્ટેજ ડ્રોપ
દ્વારા આપણે ડિસ્ટ્રીબ્યુટરની ડિઝાઇન કરી શકીએ છીએ. કરંટ કેરિંગ કેપેસિટી ઉપરથી આપણે ફીડરની ડિઝાઇન કરી શકીએ છીએ. બરાબર, ફીડરની ડિઝાઇન આપણે કરંટ કેરિંગ કેપેસિટી દ્વારા નક્કી કરી શકીએ છીએ. ત્યાર પછી which of the following power plant is used as a standby plant? નીચેનામાંથી કયો પાવર પ્લાન્ટ સ્ટેન્ડ બાય પાવર પ્લાન્ટ તરીકે ઉપયોગ કરવામાં આવે છે? તો કે સાચો આન્સર થશે ઓપ્શન નંબર એ, ડીઝલ પાવર પ્લાન્ટ. બરાબર, હાઇડ્રો થર્મલ ને ન્યુક્લિયર છે, આ તો બધા બેઝ લોડ પ્લાન્ટ છે. બરાબર, બેઝ લોડ પાવર પ્લાન્ટ છે, કન્ટિન્યુ યુઝ કરવામાં આવે છે. ડીઝલ છે એ જ આપણો સ્ટેન્ડ બાય તરીકે ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી પ્રોક્સિમિટી ઇફેક્ટ ઇઝ ડ્યુ ટુ ધ કરંટ ફ્લોઈંગ ઇન નિયર બાય કંડક્ટર. ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. બરાબર, બે કંડક્ટર આવી રીતના બાજુમાં રાખેલા હોય ને, બરાબર, તો એની અંદર પ્રોક્સિમિટી ઇફેક્ટ થશે. એટલે પ્રોક્સિમિટી ઇફેક્ટ ઇઝ ડ્યુ ટુ ધ કરંટ ફ્લોઈંગ ઇન ધ નિયર બાય કંડક્ટર. ઓપ્શન નંબર ડી સાચો આન્સર થશે. બરાબર, અહીંયા તમે જુઓ તો પ્રોક્સિમિટી ઇફેક્ટ વિશે મેં તમને અહીંયા સમજાવ્યું છે. બરાબર, એક આ ફોટો તમે વ્યવસ્થિત રીતે સ્ક્રીનશોટ લઈ લેજો તો તમને ફાયદો થઈ જશે. બરાબર, એટલે આખું વાંચી લેશો ને તો તમને પ્રોક્સિમિટી ઇફેક્ટ વિશે પછી કંઈ વાંચવાની જરૂર નહીં પડે. અહીંયા ફેક્ટર અફેક્ટિંગ ધ પ્રોક્સિમિટી ઇફેક્ટ કર્યા છે, ફ્રીક્વન્સી, ડાયામીટર, સ્ટ્રક્ચર ને મટીરિયલ. બરાબર, તો આ આખો એક સ્ક્રીનશોટ વ્યવસ્થિત રીતે તમે આવી રીતના લઈ લ્યો. બરાબર, તો એટલે તમને ફાયદો. આનો સાચો આન્સર તો ઓપ્શન નંબર ડી થશે. બરાબર, એટલે તમે વ્યવસ્થિત રીતે ફોટો લઈ લ્યો તો તમને ફાયદો થઈ જશે. ત્યાર પછી which of the following line support are used for a long distance high voltage transmission line? બરાબર, નીચેનામાંથી કયા લાઇન સપોર્ટ છે એ લોંગ ડિસ્ટન્સ હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇનમાં ઉપયોગ તો એ સ્ટીલ ટાવર જ ઉપયોગ થાય છે. ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. બરાબર, ત્યાર પછી which of the following is not a transmission voltage level? નીચેનામાંથી કયા ટ્રાન્સમિશન વોલ્ટેજ લેવલ નથી? તો કે અહીંયા તમને દેખાય છે ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. 264 છે એ ટ્રાન્સમિશન વોલ્ટેજ લેવલ નથી. બરાબર, 220 હોય છે. ક્લિયર? એટલે 264 સિમ્પલ છે ક્વેશ્ચન છે. 400 હોય, 440 હોય, 132 હોય, 66 હોય, 264 આપણે ક્યાંય જોયું નથી. ત્યાર પછી which of the following is usually not generating voltage? તો નીચેનામાંથી કયા જનરેટિંગ વોલ્ટેજ નહીં? 6.6 છે, 13.2 છે, 11 છે, પણ ડી નથી. એટલે 9.9 is not. જો ખાસ યાદ રાખજો, નોટ ધ જનરેટિંગ વોલ્ટેજ છે. ક્વેશ્ચન ને ખાસ વ્યવસ્થિત રીતે વાંચવું તમારે. ત્યાર પછી which of the following is not a distribution system normally used? નીચેનામાંથી કયા પ્રકારની ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ નોટ ઉપયોગમાં આવતી નથી? તો કે ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. સિંગલ ફેઝ 4 વાયર. બરાબર, સિંગલ ફેઝ 4 વાયર ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ ઉપયોગમાં આવતી. નોર્મલી નોટ ધ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ નોર્મલી યુઝ, એનો ઉપયોગ થતો નથી. મોસ્ટલી તો સિંગલ ફેઝ 3 વાયરનો ઉપયોગ નથી થતો, પણ આન્સરમાં સિંગલ ફેઝ 4 વાયર છે. બરાબર, આપણે સિંગલ ફેઝ 2 વાયરનો જ ઉપયોગ કરીએ છીએ. ઓકે, ત્યાર પછી કંડક્ટર ફોર અ હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇન આર સસ્પેન્ડેડ ફ્રોમ ટાવર. બરાબર, કંડક્ટર ઓફ હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇન આર સસ્પેન્ડેડ. તો કે જો આવી રીતના છે, આ એક ટાવર છે. બરાબર, તો આવી રીતના મતલબ આ જે લટકાડવું રહ્યું એને એમ કીધું છે સસ્પેન્ડેડ. તો કે કંડક્ટર ફોર અ હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇન આર સસ્પેન્ડેડ ફ્રોમ ટાવર. ટાવર ઉપર લટકાડવામાં આવે છે. શું કામ? રિડ્યુસ ધ ક્લિયરન્સ ફ્રોમ ગ્રાઉન્ડ, ઇન્ક્રીઝ ધ ક્લિયરન્સ ફ્રોમ ગ્રાઉન્ડ, રિડ્યુસ વિન્ડ એન્ડ સ્નો લોડ, કે ટેક કેર ઓફ એક્સટેન્શન ઓફ લાઇટ ડ્યુરિંગ ધ સમર. તો સાચો આન્સર થશે ઓપ્શન નંબર બી, ઇન્ક્રીઝ ધ ક્લિયરન્સ ફ્રોમ ગ્રાઉન્ડ. તો કે આ જે ગ્રાઉન્ડ છે, બરાબર, જમીન સાથે એનું ક્લિયરન્સ વધે એના માટે એટલે એને ટાવર ઉપરથી લઈ જવામાં આવે છે. ટાવર ઉપર ટીંગાડવામાં આવે છે તો લઈ જવામાં આવે છે. ઇન્ક્રીઝ ધ ક્લિયરન્સ ફ્રોમ ગ્રાઉન્ડ. ત્યાર પછી ધ ટ્રાન્સમિશન એફિશિયન્સી ઇન્ક્રીઝ. આ આપણે આગળ જોયું જ. બરાબર, કે વોલ્ટેજ અને પાવર ફેક્ટર cos phi બંને વધશે તો જ ટ્રાન્સમિશન એફિશિયન્સીમાં વધારો થશે. વોલ્ટેજ ઇન્ક્રીઝ બટ પાવર ફેક્ટર, વોલ્ટેજ એન્ડ પાવર ફેક્ટર, એટલે ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે. વોલ્ટેજ એન્ડ પાવર ફેક્ટર બોથ ઇન્ક્રીઝ, બંને વધશે તો જ ટ્રાન્સમિશન એફિશિયન્સી વધશે. ત્યાર પછી the effective resistance of conductor will be same as a ohmic resistance when current is true sine wave form, voltage is low, power factor is unity, કે current is uniformly distributed in the conductor cross section. તો ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. બરાબર, ઇફેક્ટિવ રેઝિસ્ટન્સ ઓફ કંડક્ટર વિલ બી સેમ એઝ અ ઓહમિક રેઝિસ્ટન્સ. ક્યારે થશે? કરંટ ઇઝ યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટેડ ઇન અ કંડક્ટર ક્રોસ સેક્શન. કંડક્ટરના ક્રોસ સેક્શનની અંદર પ્રોપર કરંટ જો ડિસ્ટ્રીબ્યુટ થશે ને, યુનિફોર્મલી ડિસ્ટ્રીબ્યુટેડ થશે તો જ એનો મતલબ કે ઇફેક્ટિવ રેઝિસ્ટન્સ છે એ ઓહમિક રેઝિસ્ટન્સ જેટલો થશે. બરાબર, ત્યાર પછી the overall transmission line, the effect of capacitance can be neglected when the length of transmission line is less than. બરાબર, નીચેનામાંથી કયા ટ્રાન્સમિશન લાઇનની અંદર મતલબ પહેલી વસ્તુ તો જો કયા ટ્રાન્સમિશન લાઇનમાં છે ને આપણે કેપેસિટન્સ અસરને
ઓછી મતલબ નેગ્લેક્ટ કરી દઈએ તો એ શોર્ટ ટ્રાન્સમિશન લાઈન આવશે. આપણી પાસે 3 પ્રકારની ટ્રાન્સમિશન લાઈન છે, શોર્ટ ટ્રાન્સમિશન લાઈન, મીડિયમ ટ્રાન્સમિશન લાઈન ને લોંગ ટ્રાન્સમિશન લાઈન. એ આપણે ડિસ્ટન્સના આધારે નક્કી કર્યું છે. તો શોર્ટ ટ્રાન્સમિશન લાઈનની અંદર આપણે કેપેસિટન્સની અસર શું કરવામાં આવે છે? કેપેસિટન્સ અસરને નેગ્લેક્ટ કરવામાં આવે છે, બરાબર. નેગ્લેક્ટ કરવામાં આવે છે તો શોર્ટ ટ્રાન્સમિશન લાઈનની લેન્થ કેટલી હોય છે? તો કે અપ ટુ 80 કિલોમીટર. એટલે ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે, બરાબર. શોર્ટ ટ્રાન્સમિશન લાઈન કેટલી હોય છે? તો અપ ટુ 80 કિલોમીટર હોય છે. મીડિયમ ટ્રાન્સમિશન લાઈનની લેન્થ કેટલી હોય છે મીડિયમની? તો કે 80 ટુ 160 અથવા 100-200 પણ કહી શકાય છે, બરાબર. અને લોંગ ટ્રાન્સમિશન લાઈન છે તો એ થશે મોર દેન 160 કિલોમીટર, બરાબર. ઘણી વખત શું છે, અમુક બુકમાં 200 લખેલું હોય છે, 80 થી 200 હોય છે, 80 થી 160 હોય, બુક વાઇઝ અલગ હોય છે. ક્લિયર? એટલે 160 ચાલે, 200 પણ ચાલે. મીડિયમ ટ્રાન્સમિશન લાઈન 80 થી વધારે, 160 થી ઓછી, બરાબર, અથવા 200 થી ઓછી. મોર ધેન 160. એટલે આનો સાચો આન્સર 80 થશે કે ભાઈ આપણી શોર્ટ ટ્રાન્સમિશન લાઈન અથવા 80 કિલોમીટર કરતા ઓછી ટ્રાન્સમિશન લાઈન હોય તો એમાં કેપેસિટન્સ અસરને નેગ્લેક્ટ કરવામાં આવે છે. ત્યાર પછી for a constant voltage transmission line voltage drop is compensated by installing voltage drop. constant voltage transmission line ની અંદર voltage drop compensated કોના દ્વારા કરવામાં આવે છે? તો કે સિંક્રોનસ મોટર. સિંક્રોનસ મોટર દ્વારા આપણે વોલ્ટેજ ડ્રોપને કમ્પેન્સેટ કરીએ છીએ. ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી the disadvantages of constant voltage transmission line, બરાબર. disadvantages of constant voltage transmission line. તો કે એનું disadvantages શું છે? તો કે શોર્ટ સર્કિટ કરંટ ઓફ ધ સિસ્ટમ ઇઝ ઇન્ક્રીઝ, લોડ પાવર ફેક્ટર ઇઝ હેવી લોડ, લાર્જ કંડક્ટર એરિયા ઇઝ રિક્વાયર્ડ ફોર ધ સેમ પાવર ટ્રાન્સમિશન, કે ઓલ ઓફ ધી અબવ. તો જો અહીંયા એક વસ્તુ યાદ રાખજો, અહીંયા ઓલ ઓફ ધી અબવ નહીં આવે. સાચો આન્સર થશે ઓપ્શન નંબર એ. શોર્ટ સર્કિટ કરંટ ઓફ ધ સિસ્ટમ ઇઝ ઇન્ક્રીઝ. કોન્સ્ટન્ટ વોલ્ટેજ ટ્રાન્સમિશન લાઇનને લીધે શોર્ટ સર્કિટ કરંટ વધી જાય છે, એને લીધે આપણે આ એનો ડિસએડવાન્ટેજીસ છે. ઓકે. ત્યાર પછી પિન ઇન્સ્યુલેટર આર નોર્મલી યુઝડ અપ ટુ વોલ્ટેજ અપ ટુ. તો કે પિન ઇન્સ્યુલેટર છે 33 કેવી સુધી ઉપયોગ કરવામાં આવે છે. ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે, બરાબર. સ્ટ્રેન ટાઈપ ઇન્સ્યુલેટર આર યુઝડ વેન વેર કંડક્ટર્સ આર. આ મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે, ઘણી વખત એક્ઝામમાં પૂછાય છે. તો કે ડેડ એન્ડ અને એટ ધ ઇન્ટરમીડિયેટ ઓફ એન્કર ટાવર્સ. એટલે ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે, બરાબર. તો કે જ્યાં ડેડ એન્ડ ટ્રાન્સમિશન લાઇનનું એન્ડ થતું હોય ત્યાં સ્ટ્રેન ઇન્સ્યુલેટરનો ઉપયોગ કરવામાં આવે છે, અને જ્યાં શાર્પ ટર્ન હોય, બરાબર, ઇન્ટરમીડિયેટ એન્કર ટાવર્સ અથવા શાર્પ ટર્ન અથવા કર્વ લેવાનો આવતો હોય ત્યાં આપણે ઉપયોગ કરવામાં આવે છે. એટલે ઓપ્શન નંબર સી સાચો આન્સર થશે, એની ઓફ ધ અબવ. ત્યાર પછી તો 66 કેવી લાઈન ધ નંબર ઓફ ઇન્સ્યુલેટર ડિસ્ક આર યુઝ, બરાબર. 66 કેવી ની ટ્રાન્સમિશન લાઈન છે તો એમાં કેટલી ડિસ્કનો ઉપયોગ કરવામાં આવશે, બરાબર. તો આને મેથડ મતલબ કે આની સિમ્પલ મેથડ છે તો કે 66 ભાગ્યા √3, એટલે કે આ લાઈન વોલ્ટેજ છે તો એને ફેઝ વોલ્ટેજમાં બદલાવી નાખ્યા, બરાબર, અને ગુણ્યા 11. એક ડિસ્ક છે 11 કેવી ની હોય છે, બરાબર. તો સિમ્પલ વસ્તુ છે 11 ગુણ્યા તમે 66 √3 કરશો ને, 11 ગુણ્યા √3 એટલે એને તમે છે ને ડાયરેક્ટ યાદ રાખી લેજો તો કે 66 ભાગ્યા 19.05 થશે. કારણ કે આ બધાની અંદર તમને કામ આવવાનું છે, બરાબર. તો 19.05 એટલે 20 લઈ લઈએ તો 66 ભાગ્યા 20 એટલે 20 ની નજીક છે એટલે 66 ભાગ્યા 20, બરાબર. તો કે ભાઈ સિમ્પલ વસ્તુ છે, ઓકે, 66 ભાગ્યા 3.3 થશે, બરાબર. એટલે સિમ્પલ વસ્તુ છે કે ભાઈ 3 આન્સર નથી લેવાનો, બરાબર. તમે 66 ભાગ્યા 19 કરશો ને એટલે 4 પોઈન્ટ સમથિંગ આન્સર આવશે, એટલે 5 ડિસ્કનો ઉપયોગ કરવામાં આવશે. ઓપ્શન નંબર બી સાચો આન્સર થશે, બરાબર. 66 કેવીની ટ્રાન્સમિશન લાઈન છે તો 5 ડિસ્કનો ઉપયોગ કરવામાં આવશે, કારણ કે એક ડિસ્ક તો વધારે ઉપયોગ કરવામાં આવશે. 66 ભાગ્યા તમે 19.5 કરશો, બરાબર, તો આન્સર 3.46 આવે, એટલે 4 ડિસ્ક તો ઉપયોગ કરવી જશે ને, એક ડિસ્ક વધારાની પ્રોટેક્શન પર્પસ માટે, બરાબર. તો 5 ડિસ્કનો ઉપયોગ કરવામાં આવશે. માનો કે તમને એમ કહે કે ભાઈ 220 કેવીની ટ્રાન્સમિશન લાઈન છે તો 220 કેવી એના છેદમાં √3 એટલે ડાયરેક્ટ 19.5 એટલે 20 જ લઈ લેવાના ડાયરેક્ટ, બરાબર. એટલે 220 ભાગ્યા 20 કરો તો તમને શું થાય? મીંડું ગયું 2 * 2 11 ડિસ્ક, એટલે 11 હોય ને તો એનો મતલબ 11 to 13 ડિસ્કનો ઉપયોગ થશે 220 કેવી ટ્રાન્સમિશન લાઈનની અંદર. સિમ્પલ છે, બરાબર. કારણ કે 20 લઈ લ્યો એટલે નજીક છે. આ આપણે મેથ્સનો થોડોક ઉપયોગ કરીએ છીએ આપણા ઈઝી માટે, કારણ કે એક્ઝામની અંદર કેલ્ક્યુલેટર નહીં હોય. માનો કે તમને એમ કહે છે 440 કેવીની ટ્રાન્સમિશન લાઈન છે તો 440 ભાગ્યા 20 કરી નાખો સીધા. મીંડું ગયું 2 * 2 = 4 22, તો 22 થી 24 ડિસ્કની આસપાસ. કારણ કે તમે 440 ભાગ્યા તમે 19.5 કરો ને તો આન્સર અલગ આવે, બરાબર. 440 ભાગ્યા 19.05 કરો ને એટલે આન્સર છે ને 23 આવે. 23 ડિસ્કનો ઉપયોગ થાય 440 ભાગ્યા તમે 19.5 કરો એટલે. હવે આમાં 22 થી 24 તમે એટલે આન્સર છે ને એની નજીકનો તમારે લઈ લેવાનો. આમાં કેમ 5 લીધું એ રીતના, ક્લિયર. ત્યાર પછી 10 ડિસ્ક આર યુઝ્યુઅલી સજેસ્ટેડ ઓફ ધ ટ્રાન્સમિશન લાઇન વોલ્ટેજ. તો કે ભાઈ હવે 10 ડિસ્ક છે તો ભાઈ આમાં આપણે સૌથી વધારે 66 માં 5 જોઈતી, તો એનો મતલબ આની નીચે તો 10 આવવાની નથી, તો 132 જ છે,
બરાબર ને 132 ભાગ્યા તમે સીધા 20 કરી નાખો એટલે તમને આપોઆપ આઈડિયા આવી જશે બરાબર 132 ભાગ્યા 20 એટલે 6.5 એટલે બરાબર ઓવરઓલ તમે 19.5 કરશો ને તમે 132 ભાગ્યા 19.05 એટલે આન્સર થશે 6.9 એટલે કે 7 ડિસ્ક તો જરૂર પડશે એટલે 10 ડિસ્ક છે 10 કીધેલી છે બરાબર તો એટલે મે બી આપણે એવું કહી શકીએ કે ભાઈ સજેસ્ટેડ 132 કેવી માં થઈ શકે ક્લિયર ત્યાર પછી The effect of corona is increase energy loss, increase reactance, increase inductance. તો કે ભાઈ ઓપ્શન નંબર ડી સાચો આન્સર થશે ઓલ ઓફ ધી અબવ. રિએક્ટન્સ એ વધે છે, ઇન્ડક્ટન્સ એ વધે છે, એનર્જી લોસ એ વધે છે બરાબર. ઇન્ક્રીઝ રિએક્ટન્સ, ઇન્ક્રીઝ ધ ઇન્ડક્ટન્સ. ઓકે એક જ મિનિટ મે બી છે ને ઇન્ક્રીઝ ખાલી આન્સર છે ને ઇન્ક્રીઝ એનર્જી લોસ જ આવશે બરાબર. ઓપ્શન નંબર એ જ સાચો આન્સર થશે. આ મને કન્ફ્યુઝન થોડુંક છે મતલબ ઓવરઓલ તો આન્સર છે ને એ જ આવશે બરાબર. ઓવરઓલ જો કે રિએક્ટન્સ એ વધે છે ઇન્ડક્ટન્સ એ વધે છે ઓલ ઓફ ધી અબવમાં મને થોડું કન્ફ્યુઝન લાગે છે તમે કમેન્ટ કરજો બરાબર તમારી રીતે ભાઈ સાચો આન્સર શું છે મે બી આમાં મને થોડું કન્ફ્યુઝન લાગે છે મારા મુજબ તો એનર્જી લોસ જ વધશે બરાબર એટલે બટ મે બી આઈ એમ નોટ શ્યોર જે વ્યક્તિ વિડીયો જુએ છે એક ફેરે કમેન્ટ જોઈ લે ત્યાર પછી the corona loss is usually when the electrostatic stress in the air around the conductor exists conductor success બરાબર ઓકે એટલે આમાં તમને શું કહે છે કોરોના ઇઝ યુઝ્યુઅલી અકર્સ વેન ધ ઇલેક્ટ્રોસ્ટેટિક સ્ટ્રેસ ઇન એર અરાઉન્ડ ધ કંડક્ટર સક્સીઝ બરાબર ઇલેક્ટ્રોસ્ટેટિક સ્ટ્રેસ કેટલું હોવું જોઈએ તો કોરોના લોસ થશે બરાબર તો સાચો આન્સર થશે ઓપ્શન નંબર એ 30 કેવી મેક્સિમમ વેલ્યુ થશે બરાબર 30 કેવી મેક્સિમમ વેલ્યુ પર સેન્ટીમીટર બરાબર 30 કેવી મેક્સિમમ વેલ્યુ પર સેન્ટીમીટર હશે ને ત્યારે કોરોના લોસ થશે જો તમને એવું પૂછવામાં આરએમએસ વેલ્યુ હોય ને તો 21.1 કિલો વોલ્ટ આવશે પણ એ થશે આરએમએસ વેલ્યુ થશે બરાબર આરએમએસ વેલ્યુ થશે ક્લિયર એટલે બે ઓપ્શન તમને મતલબ બે ક્યારેક આરએમએસ એ પૂછી શકે મેક્સિમમ એ પૂછી શકે બરાબર ત્યાર પછી ધ કોરોના ઇફેક્ટ કેન બી ડિટેક્ટેડ બાય તો કે હાઇઝિંગ સાઉન્ડ ફેઇટ લ્યુમિનસ ગ્લો બ્લુઇશ કલર પ્રેઝન્સ ઓફ ઓઝોન ગેસ ડિટેક્ટેડ એટલે ઓપ્શન નંબર ડી સાચો આન્સર થશે બરાબર કોરોના બધાને લીધે આપણે ડિટેક્ટ કરી શકીએ છીએ ત્યાર પછી the current draw by the line due to corona loss બરાબર current draw by the line due to corona losses તો સાચો આન્સર થશે નોન સાઇનોસોઇડલ કરંટ ફ્લો થાય છે આ ક્વેશ્ચન કેટલાયને ભૂલ પડે છે નોન સાઇનોસોઇડલ કરંટ ફ્લો થાય છે કોરોના લોસ ને લીધે ત્યાર પછી presence of ozone gas presence of ozone as a result of corona is harmful because it corrodes the material ઓપ્શન નંબર બી સાચો આન્સર થશે બરાબર તો કે કોરોના લોસ દ્વારા જે આપણા ઓઝોન ગેસ ઉત્પન્ન થાય છે બરાબર ખરેખર ઓઝોન આપણા પર્યાવરણ માટે સારી વસ્તુ છે પણ આપણા જે ટ્રાન્સમિશન લાઇનની જે ટ્રાન્સમિશન લાઇન છે એને કાટ લાગી જાય છે કોરોડસ ધ મટીરિયલ બરાબર એને કાટ લાગી જાય છે તો એ આપણા માટે થોડો પ્રોબ્લેમેટિક વસ્તુ છે બરાબર ત્યાર પછી between two support the due to seg the conductor takes the form of બરાબર બે સપોર્ટ વચ્ચે આપણે આવી રીતના આ જે સેગ બન્યો બરાબર between two support takes the form of two support due to seg conductor takes the form of તો આ જે ફોર્મ બન્યો એને શું કહેવામાં આવે છે તો એને કહેશો કેટેનરી ઓપ્શન નંબર એ સાચો આન્સર થશે આને કેટેનરી કહેવામાં આવે છે બરાબર કેટેનરી ફોર્મ કહેવામાં આવે છે આ એક વસ્તુ ખાસ મગજની અંદર રાખજો બરાબર કેટેનરી અને હાઇપરબોલા છે એ આપણે પહાડી વિસ્તારની અંદર બને છે મે બી કદાચ હાઇપરબોલા જ આવશે હાઇપરબોલા કે પેરાબોલામાંથી એક શ્યોર નથી બરાબર એટલે મતલબ એને ભૂલી જાવ અત્યારે ખાલી કેટેનરી આનો સાચો આન્સર કેટેનરી થશે ત્યાર પછી ધ ઇફેક્ટ ઓફ આઈસ ડિપોઝિશન ઓન ધ કંડક્ટર બરાબર કોઈ એક કંડક્ટર છે એના ઉપર આઈસ પડશે બરાબર આઈસ ડિપોઝિશન તો ઇટ ઇન્ક્રીઝ ધ વેઇટ તો એનું વજન છે એ વધી જશે બરાબર ઇફેક્ટ ઓફ આઈસ ડિપોઝિશન ઓન કંડક્ટર ઇટ ઇન્ક્રીઝ ધ વેઇટ મતલબ ખરેખર કંડક્ટરનું વજન વધી જશે ત્યાર પછી ધ ઇફેક્ટ ઓફ વિન્ડ પ્રેશર ઇઝ મોર પ્રીડોમિનન્ટ ઓન સપોર્ટિંગ ટાવર્સ ઓપ્શન નંબર ડી સાચો આન્સર થશે વધારે અસર છે ને એ આપણા સપોર્ટિંગ ટાવર ઉપર અસર લાગશે બરાબર ત્યાર પછી આ બધા સિમ્પલ ક્વેશ્ચન છે એટલે કાંઈ આપણે બોલતા એટલું કંઈ સમજાવવાનું જ્યાં સમજાવવાનું છે ને એ બધું હું વ્યવસ્થિત રીતે સમજાવી દઈશ વિચ ઓફ ધ ફોલોઈંગ સ્ટેટમેન્ટ ઇઝ ઇનકરેક્ટ નીચેનામાંથી કયું સ્ટેટમેન્ટ ઇનકરેક્ટ ધ ટેમ્પરેચર રાઇઝ ધ ટેન્શન ઓફ ધ ટ્રાન્સમિશન લાઇન ઇઝ ડિક્રીઝ ટેમ્પરેચર વધશે તો ટેન્શન ઘટશે બરાબર એટલે અહીંયા ટેન્શન લખીએ પેલું સ્ટેટમેન્ટ તમને એમ કહી છે ટેમ્પરેચર રાઇઝ ધ સેગ ઓફ ટ્રાન્સમિશન લાઇન ઇઝ રિડ્યુસ જો ટેમ્પરેચર વધશે તો સેગ ઘટશે બરાબર એટલે ઓપ્શન નંબર બી એ ખોટો છે ટેન્શન ઓફ ધ સેગ ટ્રાન્સમિશન લાઇન આર કોમ્પ્લિમેન્ટરી ટુ ઈચ અધર બરાબર એટલે ઓપ્શન નંબર એ પણ ખોટો આવશે સાચો આન્સર થશે ટેન્શન એન્ડ સેગ ઇન ટ્રાન્સમિશન લાઇન આર કોમ્પ્લિમેન્ટરી ટુ ઈચ અધર બરાબર ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે આગળ મેં તમને સેગમાં સમજાવ્યું હતું બરાબર સિમ્પલ વસ્તુ છે જો સેગમાં વધારો થશે બરાબર
સામાન્ય છે કે લેન્થમાં વધારો થશે તો સેગમાં વધારો થશે, સેગમાં વધારો થશે તો ટેન્શનમાં શું થશે? ઘટાડો થશે. બરાબર. હવે ટેમ્પરેચરમાં જો વધારો થયો, ટેમ્પરેચરમાં જો વધારો થયો, બરાબર, તો લેન્થ વધશે, ટેમ્પરેચર વધશે તો લેન્થ વધશે, લેન્થ વધશે તો સેગ વધશે, સેગ વધશે તો ટેન્શન ઘટશે. બરાબર, એનો તમે આવી રીતના ગ્રાફ જુઓ, સેગ અને ટેમ્પરેચર, બરાબર, તો આવી રીતના ગ્રાફ હોય. ઓકે. ત્યાર પછી wooden poles are supporting transmission line are used the voltage up to wooden poles છે તો એ આપણે 22 kV સુધી ઉપયોગ કરવામાં આવે છે. બરાબર, wooden poles નો ઉપયોગ 22 kV સુધી ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી the maximum permissible span for a wooden poles, તો કે ભાઈ permissible span કેટલો છે? સ્પાન એટલે તો કે ભાઈ distance between two poles. આ પોલ નંબર 1 છે, ન્યાથી લઈને પોલ નંબર 2 સુધીનો આ જે ડિસ્ટન્સ છે ને, બરાબર, ડિસ્ટન્સ બિટવીન ટુ પોલ, આ બીજા નંબરનો પોલ છે, એને કહેવામાં આવે છે સ્પાન. ખાસ યાદ રાખજો. તો એ 60 મીટર હોય. 60 થી ખરેખર છે ને, મતલબ એમ સમજવું 60 to 75 મીટર સુધીની ગણતરી કરવી. અહીંયા આપણે 60 મીટર આપેલું છે એટલે 60, 60 થી 75 અથવા 60 થી 70 ની આસપાસ હોય. ત્યાર પછી when the transformer or switch gear are due to be installed transmission line, the poles used are, આ મોસ્ટ એમપી એમસીક્યુ છે. બરાબર, ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમની અંદર ટ્રાન્સફોર્મર અને સ્વિચ ગિયર છે એ એક પોલ ઉપર રાખવામાં આવે છે. એ પોલ કયો ઉપયોગ કરવામાં આવે છે? તો કે એચ ટાઈપ પોલ. બરાબર, આવી રીતના એચ ટાઈપ પોલ આવી રીતના ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા આવી રીતના, બરાબર, અહીંયા ટ્રાન્સફોર્મર બેસાડેલું હોય છે, બીજું આવી રીતના તમે જોયેલું જ હશે. બરાબર, ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમની આસપાસ, આપણા ઘરની આસપાસ ગમે ત્યાં એચ ટાઈપ પોલ તમને જોવા મળતો જ હશે. બરાબર. ત્યાર પછી the disadvantages of transmission line as compared to cable. કેબલના કમ્પેરિઝનમાં ટ્રાન્સમિશન લાઇનના ડિસએડવાન્ટેજ. export the lighting, સાચું છે. export the atmosphere is hazard like smoke, ice, extra, બરાબર છે. inductive interference between the power and communication circuit, તો એ પણ બરાબર છે. એટલે ઓપ્શન નંબર ડી સાચો આન્સર થશે. all of the above. તો કે ભાઈ ડિસએડવાન્ટેજ શું છે? તો કે ભાઈ જો મતલબ એક્સપ્લોર ધ લાઇટનિંગ એટલે ભાઈ વીજળી પડી શકે છે. બીજા હેઝાર્ડ છે જેમ કે સ્મોક, આઈસ છે ટ્રાન્સમિશન લાઇનમાં, બરાબર, એ પણ થઈ શકે છે. આજ નજીકની કોમ્યુનિકેશન લાઇનમાં ઇન્ટરફિયરન્સ પણ થાય છે. કેને લીધે? તો કે ઓપ્શન, બરાબર, ઓપન ટ્રાન્સમિશન લાઇન છે એટલે ઓવરહેડ ટ્રાન્સમિશન લાઇન છે. એટલે ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી એસીએસઆર કંડક્ટર ઇમ્પ્લાઇઝ. એસીએસઆર કંડક્ટર એલ્યુમિનિયમ કંડક્ટર સ્ટીલ રેઇનફોર્સ, ઓપ્શન નંબર ડી સાચો આન્સર થશે. બરાબર. ત્યાર પછી during the storm the live conductor of public electric supply break down and touch the earth, the consequence will be, બરાબર, કોઈ પણ મતલબ કોઈ પણ સ્થિતિને લીધે સ્ટ્રોમ છે, બરાબર, કોઈ વાતાવરણ, લાઈવ કંડક્ટર છે એ જમીનને ટચ થઈ જાય છે. બરાબર, આવી રીતના બે ટ્રાન્સમિશન લાઈન છે, તો આમ ટ્રાન્સમિશન લાઈન છે તો આ કંડક્ટર છે એ જમીનને આમ ટચ થઈ જાય છે. ઓકે, જો જમીનને ટચ થઈ જાય તો સિમ્પલ વસ્તુ છે કે તો શું થશે? તો કરંટ વિલ ફ્લો ટુ અર્થ. કરંટ છે એ અર્થ દ્વારા ફ્લો થશે. ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. ઓકે, બરાબર. ત્યાર પછી ઇન ટ્રાન્સમિશન સિસ્ટમ ફીડર ફીડ સપ્લાય ટુ. ફીડર કોને સપ્લાય આપે છે? તો ફીડર ડિસ્ટ્રીબ્યુટરને સપ્લાય આપે છે. બરાબર, મેં તમને કીધું તું એફડીએસ સિસ્ટમ, ફીડર ડિસ્ટ્રીબ્યુટર સર્વિસમેન. ફીડર ડિસ્ટ્રીબ્યુટરને સપ્લાય આપે છે, ડિસ્ટ્રીબ્યુટર સર્વિસમેનને સપ્લાય આપે છે. સર્વિસમેન દ્વારા આપણા ઘરમાં સપ્લાય આવે છે. બરાબર. ત્યાર પછી ફોર અ ટ્રાન્સમિશન લાઇન ધ સ્ટેન્ડિંગ વેવ રેશિયો ઇઝ ધ રેશિયો ઓફ મેક્સિમમ વોલ્ટેજ ટુ મિનિમમ વોલ્ટેજ. આ મોસ્ટ એમપી એમસીક્યુ છે, ઘણી વખત એક્ઝામમાં પૂછાયેલો છે. સ્ટેન્ડિંગ વેવ રેશિયો ઇઝ ધ રેશિયો ઓફ ધ મેક્સિમમ વોલ્ટેજ ટુ મિનિમમ વોલ્ટેજ. ત્યાર પછી ઇન અ ટ્રાન્સમિશન લાઇન ફોલોઈંગ આર ડિસ્ટ્રીબ્યુટેડ કોન્સ્ટન્ટ. નીચેનામાંથી ડિસ્ટ્રીબ્યુટેડ કોન્સ્ટન્ટ કોણ છે? તો કે આર એલ સી જી. ચારે ચાર આવશે. ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. બરાબર, જી ને આપણે નેગ્લેક્ટ કરતા હોય છે એટલે આર એલ સી જ વધારે હોય છે. બરાબર, ત્રિદેવ આપણે એવી રીતના કહેવામાં આવતા હોય છે, આર એલ અને સી, બરાબર, અને જી. ક્લિયર? ઓકે. ત્યાર પછી વિચ ઓફ ધ ફોલોઈંગ રેગ્યુલેશન ઇઝ ધ કન્સિડરેડ ટુ બી ધ બેસ્ટ. બરાબર, તો ઓછામાં ઓછું રેગ્યુલેશન છે એ સારામાં સારું કહેવાય એટલે કે 2. બરાબર, આગળ આપણે વોલ્ટેજ રેગ્યુલેશન વાળો એક દાખલો જોયો તો, બરાબર, તો જેટલું ઓછામાં ઓછું રેગ્યુલેશન, બરાબર, તો એ આપણા માટે સારામાં સારું થશે. 2%. બરાબર, એટલે આની અંદર માનો કે તમને ક્યારેક એવો ઓપ્શન આપી દે 4%, તો 4%, 4 ઓપ્શનમાંથી જે સૌથી ઓછામાં ઓછું હોય ને એ બેસ્ટ તમારે કન્સિડર કરવાનું છે. ત્યાર પછી the characteristic impedance of transmission line is depends upon. characteristic impedance, બરાબર, એટલે કે એને આપણે ZC થી ઓળખીએ છીએ. characteristic impedance of the transmission line is depends upon shape of conductor, surface treatment of conductor, conductivity of material, કે geometrical configuration of the conductor. તો ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. geometrical configuration of the conductor. ઓપ્શન નંબર ડી સાચો આન્સર થશે. ત્યાર પછી for a distortion less transmission line, G is the shunt conductance between two wire.
ડિસ્ટોર્શનલેસ ટ્રાન્સમિશન લાઇનમાં G ઇઝ ઇક્વલ ટુ સન કન્ડક્ટન્સ બિટવીન ટુ વાયર. તો સાચો આન્સર થશે A, R/L ઇઝ ઇક્વલ ટુ G/C. આ આપણો સાચો આન્સર થશે ડિસ્ટોર્શનલેસ ટ્રાન્સમિશન લાઇન માટે R/L ઇઝ ઇક્વલ ટુ G/C. ઓકે, ત્યાર પછી ગાર્ડ રિંગ ઓફ અ ટ્રાન્સમિશન લાઇન ઇઝ ખાલી જગ્યા. તો ઇમ્પ્રુવ પાવર ફેક્ટર, રિડ્યુસ ધ અર્થ કેપેસિટન્સ ઓફ ધ લોએસ્ટ યુનિટ, reduce the transmission losses કે improve regulation. તો સાચો આન્સર થશે ઓપ્શન નંબર બી, reduce the earth capacitance to the lowest unit. બરાબર, ગાર્ડ રિંગ નો ઉપયોગ ક્યાં કરવામાં આવે? સ્ટ્રિંગ એફિશિયન્સી વધારવા માટે આપણે ગાર્ડ રિંગ નો ઉપયોગ કરીએ છીએ. બરાબર, ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. ત્યાર પછી when the power to be transmitted is over a distance up to 500 km, the transmission voltage should be in the range of. તો 150 થી 220 kV નો આપણે પાવર રેન્જમાં જ આપણે પાવર ટ્રાન્સમિટ કરશું. બરાબર, 500 કિલોમીટરથી વધારે એટલે કે લોંગ ટ્રાન્સમિશન લાઈન થઈ ગઈ. તો આપણે લોંગ ની અંદર 220 kV, 440 kV ને એવોનો જ ઉપયોગ કરવામાં આવે છે. બરાબર, અહીંયા જો 660 kV લખેલું છે એટલે અહીંયા વોલ્ટેજ હશે. બરાબર, kV થી 100 kV ન, 660 થી 100 ન હોઈ શકે, 66 હશે, મે બી 66. પ્રિન્ટિંગ મિસ્ટેક મતલબ ટાઈપિંગ મિસ્ટેક થઈ ગઈ છે. 66 kV થી 100 kV. સાચો આન્સર ડી થશે. ત્યાર પછી total load transmitted through three-phase transmission line is 10,000 kilowatt at the 0.8 power factor lagging. The I2R losses are 900 kilowatt. The efficiency of the transmission line is. બરાબર, હવે તમે જુઓ, તમને એમ કીધું છે કે લોડ ટ્રાન્સમિટેડ થ્રુ ધ આઉટપુટ થ્રી ફેઝ ટ્રાન્સમિશન લાઇન ઇઝ 10,000 મતલબ 10,000 કિલોવોટ છે, 0.8. બરાબર, એટલે કે તમે સિમ્પલ વસ્તુ છે કે તમને આઉટપુટ આપી દીધું છે 10,000 કિલોવોટ. બરાબર, cos phi પાવર ફેક્ટર કેટલો આપ્યો છે? cos phi ઇઝ ઇક્વલ ટુ 0.8. બરાબર, લેગિંગ છે. લોસ એ તમને આપી દીધું છે, લોસીસ કેટલા છે? તો કે ભાઈ 900 કિલોવોટ. ઓકે, હવે તમે સિમ્પલ વસ્તુ છે આને છે ને આપણે શું કહીએ, એફિશિયન્સી નું સૂત્ર શું છે? એફિશિયન્સી ઇઝ ઇક્વલ ટુ આઉટપુટ અપોન ઇનપુટ. બરાબર, એફિશિયન્સી ઇઝ ઇક્વલ ટુ આઉટપુટ અપોન ઇનપુટ. આને એક સિમ્પલ કરી નાખીએ તો કે 10,000 કિલોવોટ છે ને એને આપણે 10 મેગાવોટમાં કરી નાખીએ. આ 1000 છે આમાં એડ કરી દો એટલે 10 મેગાવોટ થઈ ગયા. આ આપણા 900 કિલોવોટ છે. બરાબર, એટલે એને આપણે એક મીંડું હજી આપી દઈએ તો એટલે 0.9 મેગાવોટ થઈ જાય. ઓકે, હવે આપણી પાસે આઉટપુટ તો 10 મેગાવોટ છે, ઇનપુટ નથી, તો આઉટપુટ ઇઝ ઇક્વલ ટુ આઉટપુટના છેદમાં ઇનપુટ. બરાબર, એટલે કે અહીંયા આઉટપુટ પ્લસ લોસીસ. બરાબર, તો કે આઉટપુટ કેટલું છે? 10 મેગાવોટ, એના છેદમાં ઇનપુટ કેટલું છે? તો 10 વત્તા 0.9. બરાબર, એટલે 10 ના છેદમાં 10.9. ઓકે, 10 ના છેદમાં 10.9 એને ગુણ્યા તમે 100 કરશો. બરાબર, 10 ભાગ્યા 10.9 એને ગુણ્યા તમે 100 કરશો એટલે આન્સર ખરેખર એફિશિયન્સી પર્સન્ટેજ એફિશિયન્સી આપણને મળશે 91.74%. 91.74%. હવે તમે એમ સમજો છો કે અહીંયા ઓપ્શનમાં આન્સર નથી. બરાબર, તો મે બી એકાદામાં દાખલાની અંદર મેં જોયું હતું કે ભાઈ એમાં 92% લખેલું, તો 92 આપણે બોલી શકીએ, પણ અહીંયા 90 છે એ નજીકનો છે એટલે ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. બરાબર, 90% એફિશિયન્સી થાય અત્યારે. ઓકે, પ્રોપર આપણને આન્સર નથી મળતો એટલે નજીકનો આન્સર કયો છે? તો કે 90 છે આન્સર. મતલબ એવો નથી કે આપણો દાખલો ખોટો છે, પણ ઘણી એક દાખલાની અંદર કંઈક 92% લખેલું હોય છે એટલે અહીંયા જે એક્ઝામમાંથી લીધેલો છે બરાબર, તો એમાં 90% હતો એટલે આપણે 90% રાખ્યો. તો ભાઈ નજીકનો આન્સર આપણે 90 છે, તો ઓપ્શન નંબર બી સાચો આન્સર કહી દેશું. બરાબર, બાકી ખરેખર 91.74 એટલે 92% પણ આપણે કહી શકીએ. 92%, પણ 92% ઓપ્શનમાં નથી. ત્યાર પછી the leads wire are used to intermediate frequency to overcome skin effect. ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. લીડ્સ વાયર નો ઉપયોગ સ્કિન ઇફેક્ટ ને ઓછું કરવા માટે થાય છે. ત્યાર પછી the surge impedance of 400 kV 100 km transmission line is 300 ohm. The 200 km length of the surge impedance will be ખાલી જગ્યા. બરાબર, તમને એમ કહે છે કે 100 કિલોમીટર ટ્રાન્સમિશન લાઇન માટે સર્જ ઇમ્પિડન્સ કેટલું છે? 300 ઓહમ. બરાબર, તો જો ટ્રાન્સમિશન લાઇનની લેન્થ 200 કિલોમીટર થાય તો સર્જ ઇમ્પિડન્સ કેટલું? તો સાચો આન્સર થશે 300 ઓહમ. બરાબર, 300 ઓહમ ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે. તો કે સર્જ ઇમ્પિડન્સ does not depends on transmission line length. ટ્રાન્સમિશન લાઇનની લેન્થ ઉપર આધાર રાખતું નથી સર્જ ઇમ્પિડન્સ. ખાલી તમને દાખલાનો ફોર્મ આપેલો છે, કાંઈ નથી. 100 કિલોમીટર 300 હોય તો 200 એ 300 હશે, 500 એ 300 હશે, 50 એ 300 જ હશે. બરાબર,
એટલે એ કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. સર્જ ઇમ્પિડન્સ પૂછેલું છે તો સી આજ આખું વીચીને એને લેન્થ હારે કંઈ લેવા દેવા નથી. ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે. બરાબર. ત્યાર પછી when the fault current is 2000 ampere, the relay setting is 50%, the CT ratio of 500/5, the plug setting multiplier will be PSM પૂછેલું છે. આ ફેમસ દાખલો છે, બધાએ ગોખેલો હશે. 8 આવે છે. બરાબર. PSM 8 આન્સર આવશે. હવે આ વારંવાર પૂછાયેલો દાખલો છે. બરાબર. તો પ્લગ સેટિંગ મલ્ટીપ્લાયર એટલે કે PSM ઇઝ ઇક્વલ ટુ સૂત્ર શું થશે તો કે ફોલ્ટ કરંટ એના છેદમાં પિકઅપ કરંટ. બરાબર. અથવા પિકઅપ કરંટ ન લખો તો ભાઈ આપણે કરંટ સેટિંગ એને ગુણ્યા CT રેશિયો. બરાબર. એના છેદમાં CT નું સેકન્ડરી કરંટ, CT સેકન્ડરી કરંટ. ઓકે. ફોલ્ટ કરંટ કેટલો છે 2000 એમ્પિયર છે. એના છેદમાં CT નું કરંટ સેટિંગ કેટલું છે 50% એટલે 0.5 થશે. એને ગુણ્યા કરંટ CT રેશિયો કેટલો છે 500/5. એને ગુણ્યા CT નું સેકન્ડરી કરંટ કેટલો છે તો કે 5 એટલે આ 5 કેન્સલ થઈ ગયા. બરાબર. 2000 ભાગ્યા 0.5 ગુણ્યા 500 કરશો ને એટલે PSM તમને આવશે પ્લગ સેટિંગ મલ્ટીપ્લાયર 8 આવશે. ઓકે. ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. મોસ્ટ આઈએમપી MCQ છે. આ જ દાખલો પરીક્ષાની અંદર પૂછાય છે. ક્લિયર. ત્યાર પછી સર્જ ઇમ્પિડન્સ લોડિંગ ઓફ અ 3-phase 400 kV ટ્રાન્સમિશન લાઇન ઇઝ 400 ઓહમ. ધ સર્જ ઇમ્પિડન્સ લોડિંગ ઇઝ ખાલી જગ્યા. બરાબર. હવે જો આની પહેલા સર્જ ઇમ્પિડન્સ નો ક્વેશ્ચન હતો, અહીંયા સર્જ ઇમ્પિડન્સ લોડિંગ કીધું છે તો SIL સર્જ ઇમ્પિડન્સ લોડિંગ ઇઝ ઇક્વલ ટુ V²/Z. બરાબર. તો V કેટલા છે તમને 400 આપેલા છે. 400 એને ગુણ્યા 400 V² એટલે 400 ગુણ્યા 400 અને એના છેદમાં Z તમને કેટલો આપેલો છે તો કે 400 ઓહમ. તમને આ 400 ઓહમ આપેલો જ છે. બરાબર. V તમને અહીંયા 400 આપેલા છે 400 kV. બરાબર. તો અહીંયા ભાગ્યા 400 ગયા તો SIL ઇઝ ઇક્વલ ટુ 400 મેગાવોટ. ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે. ક્લિયર. સાવ સિમ્પલ છે. ખાલી તમારે આ જ વસ્તુ યાદ રાખવાની છે. અથવા તમે આવું પણ લખી શકો છો SIL ઇઝ ઇક્વલ ટુ ઘણી વખત આપણને છે ને સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ VS/VR ડિવાઇડેડ બાય ZA આવે. ઓકે. તો સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ ને રિસીવિંગ એન્ડ વોલ્ટેજ સરખા હોય તો એટલે V² જ થવાનો છે. બરાબર. ક્યારેક અલગ આપી દીધા હોય તો VS/VR આવી રીતના તમે ફાઇન્ડ કરી શકો છો. ત્યાર પછી સિંગલ ફેઝ ટ્રાન્સમિશન લાઇન હેઝ અ ઇમ્પિડન્સ 4+3J. બરાબર. ફાઇન્ડ ધ પાવર ફેક્ટર ઓફ ધ લોડ ફોર અ ઝીરો વોલ્ટેજ રેગ્યુલેશન. બરાબર. ફાઇન્ડ ધ પાવર ફેક્ટર ઓફ લોડ વેન ઝીરો વોલ્ટેજ રેગ્યુલેશન. ઝીરો વોલ્ટેજ રેગ્યુલેશન વખતે આપણે પાવર ફેક્ટર ફાઇન્ડ કરવાનું છે. બરાબર. હવે તો કે જો ઇમ્પિડન્સ તમને કેટલો આપ્યો છે 4+3J તમને આપેલો છે. બરાબર. એનો મતલબ એવો થયો કે R બરાબર 4 છે અને X બરાબર તમને 3 છે રિએક્ટન્સ છે. હવે અહીંયા આપણી પાસે પાવર ફેક્ટરનું સૂત્ર શું છે તો કે cos phi ઇઝ ઇક્વલ ટુ R/Z. Z ફાઇન્ડ કરવો જોશે તો કે Z ઇઝ ઇક્વલ ટુ √R² પ્લસ એટલે 4 નો વર્ગ વત્તા 3 નો વર્ગ. બરાબર. તમને મેં કીધું જ તું કે 3, 4 અને 5 ની ત્રિપુટી છે તો Z બરાબર શું આવશે અહીંયા તમે જોઈ લ્યો. બરાબર. તો કે ભાઈ 16 વત્તા 9 એટલે વર્ગમૂળમાં 25 તો એના બરાબર 5 જ આવશે. 3, 4, 5 ની ત્રિપુટી છે. હવે R/Z R કેટલા છે 4 અને Z છેદમાં 5. બરાબર. 4 ભાગ્યા 5 એટલે પોઈન્ટ કરીને કરશો. બરાબર. તો એક જ મિનિટ 0.8. બરાબર. 0.8 આવશે આન્સર. પણ હવે અહીંયા તમારે એ જોવાનું 0.8 લીડ કે લેગ. ઝીરો વોલ્ટેજ રેગ્યુલેશન છે. ઝીરો વોલ્ટેજ રેગ્યુલેશન ક્યારે હોય તો કે જ્યારે લીડિંગ હોય ત્યારે. બરાબર. લીડિંગ હોય પાવર ફેક્ટર લીડિંગ હોય ત્યારે ઝીરો વોલ્ટેજ રેગ્યુલેશન થશે. તો એનો મતલબ ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે 0.8 લીડ. ક્લિયર. સાવ સિમ્પલ તમને ક્વેશ્ચન પૂછેલો છે. ત્યાર પછી the surge impedance of the line when the inductance is 160 millihenry and capacitance is 1 microfarad. હવે જો ઇન્ડક્ટન્સ તમને કેટલો આપેલો છે 160 મિલી હેનરી એટલે કે એનો મતલબ કે 160 ગુણ્યા 10 ની -3 પાવર. એટલે આપણે આવી રીતના લખી શકીએ 160 ના છેદમાં 1000 મીંડું ગયું તો L બરાબર તમને વેલ્યુ શું મળી 0.16 મળી. ક્લિયર. અથવા 16 ના છેદમાં 100 રાખો તોય તમને વાંધો નથી. અને C બરાબર વેલ્યુ શું છે તો કે 1 માઇક્રોફેરાડ એટલે 1 માઇક્રોફેરાડ એટલે 1 ગુણ્યા 10 ની -6 પાવર એટલે 1 ના છેદમાં 10 ની 6 પાવર થઈ જશે. બરાબર. હવે આપણી પાસે Z નું સૂત્ર શું છે તો કે ભાઈ તમને શું કીધું છે સર્જ ઇમ્પિડન્સ કીધું છે Z ઇઝ ઇક્વલ ટુ √L/C.
અંડર રૂટ એલ એટલે કે ભાઈ 0.16 એને છેદમાં 1/10 પાવર એટલે એને ગુણ્યા 10 પાવર થઈ જશે. ઓકે, તો z ઇઝ ઇક્વલ ટુ તમને આખો આન્સર શું મળશે છે અહીંથી તમે જુઓ 16/100 લખો એટલે 2 મીંડા વયા જાય. સિમ્પલ વસ્તુ છે, અહીંયા આપણે આ જ લખીએ બરાબર. એટલે કે 16/100 એટલે આ 2 મીંડા ગયા 2 મીંડા ગયા તો ખરેખર શું વધ્યું વર્ગમૂળની અંદર 16 ગુણ્યા 10,000 રહ્યું. ઓકે, 16 નું વર્ગમૂળ શું છે તો કે 4, 10,000 નું શું થશે તો કે 100. તો z ઇઝ ઇક્વલ ટુ 400 ઓહમ. ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. ક્લિયર? કાંઈ કેલ્સીની ભલે તમને આવા પોઈન્ટમાં આન્સર આવ્યો હોય 1 માઇક્રો ને આ તે કેલ્સીની કઈ જરૂર પડી નથી બરાબર. z ઇઝ ઇક્વલ ટુ 400 ઓહમ. મેઇન વસ્તુ છે આ સૂત્ર તમને મગજમાં હોવું જોઈએ z ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ એલ બાય સી. ત્યાર પછી the insulation resistance of 20 kilometer long underground cable is 8 mega ohm બરાબર. 20 કિલોમીટરનો ટ્રાન્સમિશન લાઈન મતલબ કે અંડરગ્રાઉન્ડ કેબલ છે ત્યારે એનો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ કેટલો છે બરાબર. આ લેન્થ છે ને અહીંયા ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ છે 8 મેગા ઓહમ છે. The other thing being same the insulation resistance of 10 કિલોમીટર જો 10 કિલોમીટર હોય તો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ કેટલું થશે એ આપણે ફાઇન્ડ કરવાનું છે. હવે એક વસ્તુ અહીંયા ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી ટોપ પોઈન્ટ કહું છું કે ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ લેન્થ. આ વસ્તુ તમારા મગજમાં યાદ રાખવાની છે. એનો મતલબ કે લેન્થમાં વધારો થશે તો રેઝિસ્ટન્સમાં ઘટાડો થશે, લેન્થમાં ઘટાડો થશે તો રેઝિસ્ટન્સમાં વધારો થશે. હવે અહીંયા શું થયું લેન્થ ઘટી છે તો આન્સર છે ને 8 કરતા મોટો આવશે એટલે કાં તો 16 હોય ને કાં 32 હોય એટલે 8 નહીં આવે ને 4 નહીં આવે. અહીંથી તો આટલું તો ક્લિયર થઈ ગયું. લેન્થમાં શું થયું ઘટાડો થયો છે તો કાં તો 16 આવશે ને કાં 32 આવશે બરાબર. લેન્થ ડબલ થઈ છે તો 8 દુ 16 બરાબર. આન્સર તો 16 આવશે એ ફાઇનલ છે. ચેક કરી લઈએ આપણે. ક્લિયર? તો કે ભાઈ R2 ના છેદમાં R1 એના બરાબર L1 ના છેદમાં L2. ખાસ યાદ રાખજો ઇન્વર્સલી પ્રોપોર્શનલ છે ને અહીંયા 2 છે તો અહીંયા 1 આવવું જોઈએ, અહીંયા 1 હોય તો 2 આવવું જોઈએ, ડાયરેક્ટલી પ્રોપોર્શનલ હોય તો બે 1 1 આવવું જોઈએ બરાબર. હવે R2 આપણે ફાઇન્ડ કરવાનું છે ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ. R1 ની વેલ્યુ કેટલી છે 8 મેગા ઓહમ એને ગુણ્યા L1 ની વેલ્યુ કેટલી છે તો કે 20 એના છેદમાં 10 મીંડું ગયું 8 દુને 16 મેગા ઓહમ. આ તો દાખલો ગણવો ન પડે છે, ખાલી આ તમને કોન્સેપ્ટ મગજમાં હોય તો બરાબર. માનો કે તમને એમ કહે છે કે ભાઈ 30 કિલોમીટર થઈ જાય તો કેટલો આન્સર થશે. લેન્થ છે એ 30 કિલોમીટર થઈ જાય તો ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ કેટલું થશે તમે કમેન્ટમાં આન્સર કરો બરાબર. ત્યાર પછી પિન ટાઈપ ઇન્સ્યુલેટર હેઝ 100 kV પંક્ચર વોલ્ટેજ છે, 10 kV ફ્લેશ ઓવર વોલ્ટેજ અકર્સ ધ ટ્રાન્સમિશન લાઇન. ધ ફાઇન્ડ ધ સેફ્ટી ફેક્ટર. સેફ્ટી ફેક્ટર ફાઇન્ડ કરવાનું છે બરાબર. તો સેફ્ટી ફેક્ટર ઇઝ ઇક્વલ ટુ સેફ્ટી ફેક્ટર ઇઝ ઇક્વલ ટુ તો કે પંક્ચર વોલ્ટેજ divided by flash over voltage. ફ્લેશ ઓવર વોલ્ટેજ બરાબર. પંક્ચર વોલ્ટેજ કેટલા છે તો કે આપણી પાસે છે 100 kV. ફ્લેશ ઓવર વોલ્ટેજ કેટલા છે તો કે 10 kV. મીંડું ગયું તો આન્સર થશે 10. ઓપ્શન નંબર બી સાચો આન્સર થશે. ક્લિયર? ત્યાર પછી કોરોના લોસ ઓન અ પર્ટિક્યુલર સિસ્ટમ ઇઝ 50 હર્ટ્ઝ when 1 કિલોવોટ. પર્ટિક્યુલર સિસ્ટમ 50 હર્ટ્ઝ ઇઝ 1 કિલોવોટ પર કિલોમીટર પર ફેઝ બરાબર. જ્યારે ફ્રીક્વન્સી છે ને એ 50 હર્ટ્ઝ છે ત્યારે કોરોના લોસ કેટલો છે બરાબર 1 કિલોવોટ પર કિલોમીટર પર ફેઝ બરાબર. વોટ ઇઝ ધ કોરોના લોસ એટ 60 હર્ટ્ઝ ફ્રીક્વન્સી. તો 60 હર્ટ્ઝ ફ્રીક્વન્સી થાય તો કોરોના લોસ શું થશે એ ફાઇન્ડ કરવાનું છે. હવે અહીંયા તમે એક કોન્સેપ્ટ મગજની અંદર રાખવાનો છે કે ભાઈ કોરોના લોસ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ F પ્લસ 25 બરાબર. આપણે એક્ઝામ્પલ સિરીઝમાં દાખલો લીધેલો છે ને આવો ક્વેશ્ચન પૂછાઈ જાય છે. કોરોના લોસ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ F25 એટલે ડાયરેક્ટલી પ્રોપોર્શનલ છે તો આપણે ફાઇન્ડ શું કરવાનું છે C2 ફાઇન્ડ કરવાનું એટલે C2 ના છેદમાં C1 એટલે કોરોના લોસ 2 ઇઝ ઇક્વલ ટુ કોરોના લોસ 1 એટલે C2 C1 આવી રીતના લખ્યું છે બરાબર. શોર્ટ લખવા માટે એટલે ઇઝ ઇક્વલ ટુ F2 પ્લસ 25 ડિવાઇડેડ બાય F1 પ્લસ 25. તો C2 ની વેલ્યુ આપણે ફાઇન્ડ કરવાની છે, C2 ફાઇન્ડ કરવાના છે. C1 ની વેલ્યુ શું છે તો કે 1 એને ગુણ્યા F2 શું છે આ 1 આ C1 સામેની બાજુ જશે એટલે એ 1 આપણે સામેની બાજુ જવા દીધા બરાબર. હવે F2 પ્લસ 25 F2 કેટલા છે તો કે 60 વત્તા 25 F1 તો છેદમાં છે એટલે 50 વત્તા 25 બરાબર. એટલે F2 એટલે 85 ના છેદમાં 75 85 ભાગ્યા 75 તમે કરશો બરાબર. 85 ભાગ્યા 75 એટલે આન્સર થશે 1.13. તો કોરોના લોસ C2 બરાબર કેટલું આવ્યું 1.13 કિલોવોટ
પર કિલોમીટર પર ફેઝ. જો ફ્રીક્વન્સી 60 હર્ટ્ઝ હશે તો કોરોના લોસ કેટલો થશે 1.13, બરાબર, 1.13 કિલોવોટ પર કિલોમીટર પર ફેઝ થશે. આટલો કોરોના લોસ થશે. ક્યારે? જ્યારે 60 હર્ટ્ઝ ફ્રીક્વન્સી હશે ત્યારે. ક્લિયર? ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. હવે તમારા માટે આન્સર છે, તમારા માટે ક્વેશ્ચન છે, વેન ધ કોરોના લોસ પર્ટિક્યુલર સિસ્ટમ ઇઝ 60 હર્ટ્ઝ. બરાબર, બરાબર. હવે અહીંયા તમને જો અહીંયા ક્વેશ્ચન તમને આપેલો છે કે ફ્રીક્વન્સી છે ને 60 હર્ટ્ઝ છે, ફ્રીક્વન્સી 60 હર્ટ્ઝ છે ત્યારે કોરોના લોસ કેટલો છે, સીએલ કેટલો છે, 1 કિલોવોટ પર કિલોમીટર પર ફેઝ. બરાબર. તો જ્યારે ફ્રીક્વન્સી 50 હર્ટ્ઝ થાય ત્યારે આન્સર શું થશે એ તમારે કમેન્ટની અંદર આન્સર કરવાનો છે. ખાસ મને બધા જેટલા વિદ્યાર્થી જોવે છે એ બધા કમેન્ટ કરે એટલે મને આઈડિયા આવે કેટલા લોકો વિડીયો જોવે છે ખરેખર. અહીંયા સુધી કેટલા લોકો પહોંચ્યા છે 84 MCQ સુધી. બરાબર. હવે બરાબર આને આન્સર નહીં આવે. બરાબર, એવું ના સમજતા કે સીધો આન્સર આપણો છે ને 1 થઈ જશે, ભૂલ છે. ઓકે, એટલે 60 હર્ટ્ઝ જે 1 કિલોવોટ છે તો 50 કેટલો થશે એ તમારે આન્સર કમેન્ટની અંદર કરવાનો છે. ત્યાર પછી સ્ટ્રિંગ ઇન્સ્યુલેટર હેઝ અ 4 યુનિટ. સ્ટ્રિંગ ઇન્સ્યુલેટર હેઝ અ 4 યુનિટ. સ્ટ્રિંગ ઇન્સ્યુલેટરના 4 યુનિટ છે. બરાબર. ધ વોલ્ટેજ એક્રોસ ધ બોટમ મોસ્ટ યુનિટ ઇઝ 10 કિલોવોટ. સૌથી નીચેના બોટમ મોસ્ટ યુનિટના વોલ્ટેજ કેટલા છે તો કે 10 કિલોવોટ છે. ધ એફિશિયન્સી 90% આપેલી છે. ટોટલ ઓપરેટિંગ વોલ્ટેજ ફાઇન્ડ કરવાના છે આપણે. બરાબર. સ્ટ્રિંગ એફિશિયન્સીનું સૂત્ર શું છે તો કે એફિશિયન્સી ઇઝ ઇક્વલ ટુ પર્સન્ટેજ સ્ટ્રિંગ એફિશિયન્સી ઇઝ ઇક્વલ ટુ ટોટલ વોલ્ટેજ, એટલે ટોટલ વોલ્ટેજ વી ડિવાઇડેડ બાય નંબર ઓફ ડિસ્ક ઇન્ટુ, બરાબર, V3 V4 અથવા વોલ્ટેજ એક્રોસ બોટમ યુનિટ. બોટમ યુનિટના જે સૌથી છેલ્લામાં છેલ્લું હોય યુનિટ એના વોલ્ટેજ આપણે ફાઇન્ડ કરવા. એટલે 3 હોય તો V3 અથવા આપણે V4, એટલે આવી રીતના પણ લખી શકીએ V ડિવાઇડેડ બાય નંબર ઓફ ડિસ્ક, એટલે કે નંબર ઓફ ડિસ્ક ઇન્ટુ V4 આવી રીતના લખી શકીએ. બરાબર. પર્સન્ટેજ એફિશિયન્સી કેટલી આપેલી છે 90 છે, એટલે એને આપણે 0.9 કરીએ એના બરાબર વોલ્ટેજ ડિવાઇડેડ બાય નંબર ઓફ ડિસ્ક કેટલી છે 4 છે, અને V4 કેટલા થશે 10 થાય છે. બરાબર, એટલે 10 ગુણ્યા 10 ની 3 ઘાત કરી નાખીએ, 10 કેવી છે એટલે આ બધા એને સામેની બાજુ જવા દે તો V ઇઝ ઇક્વલ ટુ 0.9 ગુણ્યા, એટલે કે આવી રીતના લખીએ. બરાબર, 9 ના છેદમાં 10 એને ગુણ્યા 4 એને ગુણ્યા 10 ની 10 એને ગુણ્યા 10 ની 3 પાવર. બરાબર, આ બધું સામેની બાજુ, આ જે આખું છે એ સામેની બાજુ ગુણાકારમાં થઈ જશે. બરાબર, મીંડું ગયું 9 ચોક 36, V ઇઝ ઇક્વલ ટુ 36 એને ગુણ્યા 10 ની 3 પાવર, એટલે કે 36 કેવી. ઓકે, ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. હવે અહીંયા તમે જોઈ લ્યો તો સિમ્પલ છે, ક્યાંય કેલ્ક્યુલેટરની ઉપયોગ આવ્યો નથી. બરાબર, સાવ સિમ્પલ મેથડથી મેં તમને કરાવી દીધું. કેલ્સીનો ક્યાંય ઉપયોગ થતો નથી આવા દાખલાની અંદર. ક્લિયર? ત્યાર પછી ધ પાવર જનરેટિંગ સ્ટેશન હેઝ અ પ્લાન્ટ કેપેસિટી 200 મેગાવોટ એન્ડ ધ મેક્સિમમ પાવર ડિમાન્ડ 150 મેગાવોટ. બરાબર, ધ એવરેજ પાવર જનરેશન ઇઝ 110 મેગાવોટ. ધ ફાઇન્ડ ધ લોડ ફેક્ટર એન્ડ કેપેસિટી ફેક્ટર રિસ્પેક્ટિવલી. બરાબર. હવે પ્લાન્ટ કેપેસિટી કેટલી છે પેલા એ લખી નાખીએ તો કે ભાઈ પ્લાન્ટ કેપેસિટી 200 મેગાવોટ છે. પ્લાન્ટની કેપેસિટી છે ને એ આપણી પાસે 200 મેગાવોટ છે. મેક્સિમમ ડિમાન્ડ એટલે કે અહીં એમડી લખીએ છીએ, એમડી છે 150 મેગાવોટ છે. પાવર જનરેશન કેપેસિટી કેટલી છે, પાવર જનરેશન કેટલું થાય છે તો કે ભાઈ પાવર જનરેશન એ થાય છે 110 મેગાવોટ. ક્લિયર? હવે લોડ ફેક્ટર ફાઇન્ડ કરવાનું છે. લોડ ફેક્ટર છે તો આપણી પાસે તમને ખબર જ છે લોડ ફેક્ટર ઇઝ ઇક્વલ ટુ, અહીંયા લખીએ લોડ ફેક્ટર ઇઝ ઇક્વલ ટુ, મેં તમને યાદ જ લખાયું છે LAM. બરાબર, એટલે કે એવરેજ ડિમાન્ડ એના છેદમાં મેક્સિમમ ડિમાન્ડ. બરાબર, લેમ તમને યાદ જ છે એવરેજ ડિમાન્ડના છેદમાં મેક્સિમમ ડિમાન્ડ. તો કે ભાઈ લોડ ફેક્ટર ઇઝ ઇક્વલ ટુ LF ઇઝ ઇક્વલ ટુ એવરેજ ડિમાન્ડ કેટલી છે, એવરેજ પાવર જનરેશન આ 110 છે. બરાબર, અહીંયા એવરેજ આવશે, પાવર જનરેશન મેં ખાલી હમણાં લખ્યું એવરેજ, તો કે 110 મેગાવોટ છે. મેક્સિમમ ડિમાન્ડ કેટલી છે આપણી તો કે 150 મેગાવોટ છે. બરાબર, તો લોડ ફેક્ટર આપણને કેટલું મળશે 110 ભાગ્યા 150, 110 ભાગ્યા 150 એટલે આન્સર થશે 0.733. હવે અહીંયા તમે જો તો ઓપ્શન એ અને ડી નીકળી ગયા. હવે આપણી પાસે બે છે. હજી જો માનો કે અહીંયા તમને એમ કહેત કે ભાઈ 0.55 ને અહીંયા આન્સર કોઈ બીજો હોત ને તો એક જ આપણે આન્સર કરીને મેળવી શકત. બરાબર, અહીંયા બે આન્સર 0.77 છે એટલે આપણે પાછું કેપેસિટી ફેક્ટર ફાઇન્ડ કરવું પડે. બરાબર, તો હવે કેપેસિટી ફેક્ટર શું થશે, કેપેસિટી ફેક્ટર ઇઝ ઇક્વલ ટુ એવરેજ ડિમાન્ડ એના છેદમાં પ્લાન્ટ કેપેસિટી. પ્લાન્ટ કેપેસિટી એવરેજ ડિમાન્ડ કેટલી છે આપણી 110,
પ્લાન્ટની કેપેસિટી કેટલી છે તો કે 200 મેગાવોટ, બરાબર. 110 ભાગ્યા 200 જ મિનિટ, 110 ભાગ્યા 200 મેગાવોટ, બરાબર. તો એનો આન્સર થશે 0.55, બરાબર, 0.55. ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. પ્લાન્ટની કેપેસિટી ફેક્ટર કેટલો મળ્યો 0.55, લોડ ફેક્ટર કેટલો મળ્યો તો આપણને 0.77. ક્લિયર. લોડ ફેક્ટર ઇઝ લેસ ધેન 1, ડિમાન્ડ ફેક્ટર ઇઝ લેસ ધેન 1, ડાયવર્સિટી ફેક્ટર ઇઝ ગ્રેટર ધેન 1. આ તમને ક્વેશ્ચન પૂછાઈ શકે છે, બરાબર. લોડ ફેક્ટર છે લેસ ધેન, હંમેશા લેસ ધેન 1 હોય છે, ડિમાન્ડ ફેક્ટર એ લેસ ધેન 1 હોય છે, ડાયવર્સિટી ફેક્ટર ગ્રેટર ધેન 1 હોય છે. ક્લિયર. ત્યાર પછી થર્મલ જનરેટિંગ સ્ટેશન હેઝ અ ઇન્સ્ટોલ કેપેસિટી 15 મેગાવોટ, બરાબર. ઇન્સ્ટોલ કેપેસિટી કેટલી છે 15 મેગાવોટ. સપ્લાઈઝ ધ ડેઇલી લોડ 10 મેગાવોટ ફોર 12 અવર્સ, 5 મેગાવોટ રિમેનિંગ 12 અવર્સ, બરાબર. એટલે ભાઈ 10 મેગાવોટ છે એ 10 મેગાવોટ પાવર કેટલા સમય માટે આપે છે 12 કલાક માટે. 5 મેગાવોટ સપ્લાય છે એ આપણને બીજા 12 કલાક માટે આપે છે. પેલા 12 કલાક માટે 10 મેગાવોટ, બીજા 12 કલાક માટે 5 મેગાવોટ. તો પ્લાન્ટનું કેપેસિટી ફેક્ટર ફાઇન્ડ કરવાનું છે, બરાબર. તો પ્લાન્ટ કેપેસિટી ફેક્ટર, પ્લાન્ટ કેપેસિટી ફેક્ટર તો કે યુનિટ જનરેટેડ, બરાબર. કેટલા યુનિટ તમે જનરેટ કર્યા છે ડિવાઇડેડ બાય પ્લાન્ટ કેપેસિટી, બરાબર. પ્લાન્ટની કેપેસિટી એને ગુણ્યા ટાઈમ, મતલબ કેટલા સમય માટે તમારે જોઈ છે, બરાબર. નંબર ઓફ અવર્સ અથવા ટાઈમ જે કંઈ પણ લખો, યુનિટ કેટલા જનરેટ થયા તો કે 24 કલાક માટે આપણે ગણતરી કરવાની છે, બરાબર. પ્લાન્ટની કેપેસિટી ફેક્ટર ફાઇન્ડ કરવા માટે તો અહીંયા આપણે લખશું 10 ગુણ્યા 12 વત્તા 15 ગુણ્યા 5 ગુણ્યા 12, 5 ગુણ્યા 12, બરાબર. પ્લાન્ટની કેપેસિટી કેટલી છે તો કે 15 મેગાવોટ, એટલે અહીંયા 15 આવશે. કેટલા કલાક માટે, ટાઈમ કેટલા કલાક માટે, એટલે ટાઈમ ઇન અવર્સ લખો એવી રીતના, બરાબર. ટાઈમ ઇન અવર્સ આવી રીતના લખજો. તો કે આપણે 24 કલાક માટે જોઈ છીએ, બરાબર. તો કે ભાઈ આપણે સિમ્પલ વસ્તુ છે 120 વત્તા 12 50 60 એના છેદમાં 15 ગુણ્યા 24 જોઈ લે આપણે, એટલે કદાચ કેલ્સીમાં જરૂર નહીં પડે. 180 થઈ ગયા, 180 ના છેદમાં 15 ગુણ્યા 24, બરાબર. તો 180 ભાગ્યા 24 એટલે 7.5, બરાબર. ઓવરઓલ તમે ગણતરી કરો ને તો આન્સર થશે 0.5, 0.5. પ્લાન્ટની કેપેસિટી ફેક્ટર કેટલી મળી 0.5. ઓપ્શન નંબર આપણો ડી સાચો આન્સર થશે, બરાબર. ક્લિયર. ત્યાર પછી પાવર સ્ટેશન હેઝ અ મેક્સિમમ ડિમાન્ડ 15 મેગાવોટ, પ્લાન્ટ કેપેસિટી 20 મેગાવોટ, રિઝર્વ કેપેસિટી ફાઇન્ડ કરવાની છે, બરાબર. તો રિઝર્વ કેપેસિટી ઇઝ ઇક્વલ ટુ, તો કે રિઝર્વ કેપેસિટી ઇઝ ઇક્વલ ટુ પ્લાન્ટ કેપેસિટી માઇનસ મેક્સિમમ કેપેસિટી, એટલે મેક્સિમમ ડિમાન્ડ. પ્લાન્ટની કેપેસિટી માઇનસ મેક્સિમમ ડિમાન્ડ, એટલે આપણને રિઝર્વ કેપેસિટી મળી જશે. પ્લાન્ટની કેપેસિટી 20 મેગાવોટ છે, મેક્સિમમ ડિમાન્ડ આપણી 15 મેગાવોટ છે, તો 5 મેગાવોટ છે એ આપણી પ્લાન્ટની રિઝર્વ કેપેસિટી થઈ ગઈ, બરાબર. ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે. સાવ સિમ્પલ ક્વેશ્ચન છે. ક્લિયર. ત્યાર પછી 3 ફેઝ બ્રેકર ઇઝ રેટેડ 2000 MVA, બરાબર. રેટેડ છે 2000 MVA માટે છે 33 kV. ઇટ્સ મેકિંગ કરંટ કેપેસિટી વિલ બી, બરાબર. મેકિંગ કરંટ આપણે ફાઇન્ડ કરવાનો છે, તો મેકિંગ કરંટ માટે મેકિંગ કરંટ ઇઝ ઇક્વલ ટુ 2.55 ઇન્ટુ બ્રેકિંગ કરંટ, બરાબર. બ્રેકિંગ કરંટ આપણે આયાત લખી નાખીએ, બરાબર. મેકિંગ કરંટ ઇઝ ઇક્વલ ટુ 2.55 બ્રેકિંગ કરંટ, બરાબર. તો આપણી પાસે બ્રેકિંગ કરંટ નથી, પહેલા બ્રેકિંગ કરંટ ફાઇન્ડ કરવો જોશે, બરાબર. બ્રેકિંગ કરંટ ફાઇન્ડ કરવા માટે શું કરશું તો કે આઈબી, બ્રેકિંગ કરંટ એટલે આઈબી સમજજો, બરાબર. આઈબી ઇઝ ઇક્વલ ટુ તો કે MVA ડિવાઇડેડ બાય √3 VL. MVA કેટલા છે તો કે 2000 એના છેદમાં √3 એને ગુણ્યા 33 એને ગુણ્યા 1000 થશે, 33 ગુણ્યા 10 ની 3 ઘાત, બરાબર. અને 2000 MVA છે એટલે 10 ની 6 પાવર થશે. અહીંયા ગયા 3 મીંડા ગયા 3 મીંડા ગયા. ઓવરઓલ તમે આઈબી ફાઇન્ડ કરશો ને એટલે આઈબી તમને મળશે 35 કિલો એમ્પિયર, બરાબર. હવે જો અહીંયા 35 છે ને તો ઓપ્શન ટીક નથી કરી નાખવાનો, ખાસ યાદ રાખજો. 35 નથી આન્સર, આ બ્રેકિંગ કેપેસિટી મળી છે, બરાબર. બ્રેકિંગ કરંટ મળ્યો છે આ આપણને. તમારે ફાઇન્ડ શું કરવાનો છે મેકિંગ કરંટ. તો મેકિંગ કરંટ ઇઝ ઇક્વલ ટુ અહીંયા આપણે મેકિંગ કરંટ ઇઝ ઇક્વલ ટુ 2.55 ઇન્ટુ આઈબી બ્રેકિંગ કરંટ, બરાબર. એટલે 2.55 એને ગુણ્યા 35 કિલો એમ્પિયર,
35 કિલો એમ્પિયર કરશો એટલે આન્સર થશે 89 કિલો એમ્પિયર. ઓકે, ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે 89. ખાસ મગજની અંદર રાખવાનું છે. ખરેખર 89 પોઈન્ટ સમથિંગ આન્સર આવશે, પણ આપણે અહીંયા 89 આપ્યા છે એટલે 89 લખી નાખીએ છીએ. ઓકે, 35 આવે તો સીધો ટીક નથી કરવાનું, એ ખાસ મગજની અંદર રાખજો, નકર એમ થાય જવાબ તો આવી ગયો. મેકિંગ કરંટ પૂછેલો છે ને આપણે ફાઇન્ડ કર્યો છે એ બ્રેકિંગ કરંટ ફાઇન્ડ કર્યો છે, બરાબર. ત્યાર પછી when the line to ground fault occurs, line to ground fault થાય છે, the current in a faulted phase is 100 ampere, the zero sequence current in this case will be, તો zero sequence current is equal to 100/3, એટલે 33.3 એમ્પિયર આપણો આન્સર થશે. ઓપ્શન નંબર બી સાચો આન્સર થશે. બહુ જ મોસ્ટ એમ્પી દાખલો છે, ઘણી વખત એક્ઝામની અંદર પૂછાયેલો છે, ઘણી વખત 300 છે, ઘણી વખત 200 છે, ઘણી વખત 100 છે, બરાબર. તો 33.3 એમ્પિયર આપણો આન્સર થશે. ત્યાર પછી ટ્રાન્સમિશન લાઇન હેઝ 0.2 પર યુનિટ ઇમ્પિડન્સ ઓન અ બેઝ of 132 kV, 100 MVA on the base of 220 kV, 50 MVA, it will be the per unit impedance of, હવે ન્યુ પર યુનિટ આપણે ફાઇન્ડ કરવાનો છે, બરાબર. તો આપણી પાસે સૂત્ર છે, તો ભાઈ Z પર યુનિટ ન્યુ ઇઝ ઇક્વલ ટુ Z પર યુનિટ ઓલ્ડ, એને ગુણ્યા તમારે લખવાનું છે MVA બેઝ, લખો MVA બેઝ, બરાબર, MVA ન્યુ ડિવાઇડેડ બાય MVA ઓલ્ડ, એને ગુણ્યા કાઉન્સમાં અહીંયા ન્યુ છે તો કેવી ઓલ્ડ એના છેદમાં કેવી ન્યુ હોલ સ્ક્વેર, બરાબર. હવે Z પર યુનિટ પેલા જો અહીંયા ઉપર લખતો જાઉં છું, બરાબર. Z પર યુનિટ પેલા કયું છે? Z પર યુનિટ ઓલ્ડ છે. આ ઓલ્ડ વસ્તુ છે તો એ 0.2 શું, બરાબર. અને MVA ઓલ્ડ કેટલા હતા? આ બધી ઓલ્ડ વસ્તુ છે, બરાબર. આ આપણે ઓલ્ડ જ લખીએ છીએ, બરાબર, ઓલ્ડ. તો ભાઈ MVA બેઝ કેટલા હતા? તો કે 100 MVA, અને કેવી કેટલા હતા? 132 કેવી. હવે ન્યુ માટે શું કરવાનું છે? તો ન્યુ માટે તો આપણે આ Z તો ફાઇન્ડ કરવાનો છે, Z પર યુનિટ ન્યુ. અને MVA કેટલા છે? તો કે ન્યુ MVA 50 છે, અને કેવી હા બરાબર છે, અને કેવી કેટલા છે? 220 છે, 220 કેવી, બરાબર. ક્લિયર? તો Z પર યુનિટ ઓલ્ડ કેટલા છે? તો 0.2, એને ગુણ્યા MVA ન્યુ કેટલા થશે? MVA ન્યુ આર્યા 50 થશે, 50 એના છેદમાં MVA ઓલ્ડ કેટલા છે? તો કે 100, એને ગુણ્યા કેવી ઓલ્ડ, કેવી ઓલ્ડ કેટલા છે? તો કે 132, એના છેદમાં કેવી ન્યુ કેટલા છે? 220 આખાઈનો વર્ગ. ઓકે, તો Z પર યુનિટ ન્યુ ઇઝ ઇક્વલ ટુ 0.2 ઇન્ટુ 50/100 ઇન્ટુ 132/220 કેવી, એટલે ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. ઓપ્શન નંબર સી, બરાબર. ઓપ્શન નંબર સી આપણો સાચો આન્સર થશે. સિમ્પલ વસ્તુ છે, તમે અહીંથી જોઈ જ શકો છો, બરાબર. તો ખાલી સૂત્ર ઉપરથી તમને આવો ક્વેશ્ચન પૂછેલો છે, આ સૂત્ર તમને આવડતું હોવું જોઈએ, Z પર યુનિટ ન્યુ અને ઓલ્ડ નું, બરાબર. હવે આનો આન્સર શું આવે છે ને એ તમારે કમેન્ટમાં લખવાનો છે. આ Z પર યુનિટ ન્યુ આપણે તો આટલું કરી નાખ્યું, હવે આની ગણતરી કરીને તમે આમ કમેન્ટમાં આન્સર લખો. ત્યાર પછી હોલો કંડક્ટર આર યુઝ ટ્રાન્સમિશન લાઇન ટુ રિડ્યુસ વેઇટ ઓફ કોપર, ઇમ્પ્રુવ સ્ટેબિલિટી, રિડ્યુસ કોરોના કે ઇન્ક્રીઝ ધ પાવર ટ્રાન્સમિશન કેપેબિલિટી, બરાબર. તો વેઇટ ઓફ કોપર સ્ટેબિલિટી માટે, તો રિડ્યુસ કોરોના લોસ ઓછો કરવા માટે આપણે હોલો કંડક્ટરનો ઉપયોગ કરીએ છીએ, બરાબર. કોરોના લોસ કેન બી મિનિમાઇઝ કન્ટ્રોલિંગ ધ ફોલોઈંગ ફેક્ટર, તો કે ભાઈ એમાં અહીંયા તમે જોશો, બરાબર. ફ્રીક્વન્સી, રેડિયસ ઓફ કંડક્ટર, ડિસ્ટન્સ બિટવીન પેર, સાઇઝ ઓફ કોરોના, શાર્પ, આ રહ્યું, બરાબર. બંડલ કંડક્ટર અને હોલો કંડક્ટર ઉપયોગ કરવાથી કોરોના લોસ ઓછો થાય છે, બરાબર. હોલો કંડક્ટર આર યુઝડ ઇન અ ટ્રાન્સમિશન લાઇન ટુ રિડ્યુસ કોરોના લોસીસ. બે વસ્તુ છે, બંડલ કંડક્ટર ઓર હોલો કંડક્ટર. હોલો લાર્જ ડાયામીટર કંડક્ટર આર મસ્ટ બી યુઝ ફોર લોસીસ, ડિક્રીઝ કોરોના લોસીસ. ઓકે, ત્યાર પછી ધ રિફ્લેક્શન કોએફિશિયન્ટ ઓફ શોર્ટ સર્કિટ લાઇન ફોર અ વોલ્ટેજ ઇઝ, બહુ જ મોસ્ટ એમપી એમસીક્યુ છે, આગળનો મોસ્ટ એમપી હતો, અહીંયા તમે મોસ્ટ એમપી એમસીક્યુ છે. રિફ્લેક્શન કોએફિશિયન્ટ ઓફ શોર્ટ સર્કિટ લાઇન ફોર અ વોલ્ટેજ, બરાબર. શોર્ટ સર્કિટ લાઇનના વોલ્ટેજનો આન્સર શું થશે? રિફ્લેક્શન કોએફિશિયન્ટ શોર્ટ સર્કિટ લાઇનનો માઇનસ થશે. શોર્ટ સર્કિટ લાઇન ઇઝ -1, બરાબર. શોર્ટ સર્કિટ હોય તો જો વોલ્ટેજ છે ને, ખાસ યાદ રાખજો આના પછીના એમસીક્યુ ની અંદર. અને જો તમને એમ કહેવામાં આવે છે કે ઓપન સર્કિટ હોય, ઓપન સર્કિટ વોલ્ટેજ રિફ્લેક્શન કોએફિશિયન્ટ આવે તો એનો આન્સર થશે 1. બે એમસીક્યુ અહીંથી થઈ ગયા. પેલો શોર્ટ સર્કિટ હોય તો -1, ઓપન સર્કિટ હોય તો +1. ક્લિયર? પણ અહીંયા વોલ્ટેજ શબ્દ મગજમાં રાખજો. રિફ્લેક્શન કોએફિશિયન્ટ ઓફ શોર્ટ સર્કિટ લાઇન ફોર વોલ્ટેજ ઇઝ -1. અને
reflection coefficient of the open circuit transmission line is for voltage is 1. બરાબર. હવે એના પછી રિફ્લેક્શન કોએફિશિયન્ટ ઓફ ફોર કરંટ ઓફ એન ઓપન એન્ડેડ લાઇન ઇઝ. બરાબર. તો કરંટ માટે તમે ખાસ મગજની અંદર રાખજો, કરંટ માટે રિફ્લેક્શન કોએફિશિયન્ટ ઓફ કરંટ થશે. બરાબર. તો કરંટ માટે છે ને ઓપન સર્કિટ હોય ને, ઓપન સર્કિટ તો માઇનસ થશે અને શોર્ટ સર્કિટ હોય ને તો +1 થશે. ઉલટું થશે. આગળમાં શું હતું? આગળની અંદર અહીંયા જુઓ, શોર્ટ સર્કિટમાં -1 અને ઓપન સર્કિટમાં +1. હવે અહીંયા શું થશે? ઓપન સર્કિટની અંદર શું થશે? ઓપન સર્કિટની અંદર -1 થશે અને શોર્ટ સર્કિટમાં +1 થશે. બરાબર. એટલે અહીંયા સાચો આન્સર ઓપ્શન નંબર સી થશે. શોર્ટ સર્કિટ નથી, ઓપન સર્કિટ છે. કરંટ શબ્દ મગજની યાદ રાખો. વોલ્ટેજ અને કરંટ બંનેનું છે. બરાબર. ઓકે. ત્યાર પછી reactance relay is used. voltage restraint directional relay, directional restraint over current relay, voltage restraint over current relay કે none of the above. બરાબર. તો અહીંયા તમે જુઓ તો કે 3 રિલે મેં તમને આપી દીધા છે. બરાબર. ઇમ્પિડન્સ રિલે ઇઝ વોલ્ટેજ રિસ્ટ્રેન્ટ ઓવર કરંટ રિલે, રિએક્ટન્સ રિલે ઇઝ ઓવર કરંટ રિલે વિથ ડાયરેક્શનલ રિસ્ટ્રેન્ટ. એટલે ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. ડાયરેક્શનલ રિસ્ટ્રેન્ટ ઓવર કરંટ રિલે થયો. બરાબર. રિએક્ટન્સ રિલે. હવે માનો કે તમને એક્ઝામની અંદર ઇમ્પિડન્સ પૂછે તો વોલ્ટેજ રિસ્ટ્રેન્ટ ઓવર કરંટ રિલે, રિએક્ટન્સ પૂછે તો ઓવર કરંટ રિલે, તો ડાયરેક્શનલ રિસ્ટ્રેન્ટ ઓવર કરંટ રિલે, અને તમને મો રિલે પૂછે તો વોલ્ટેજ રિસ્ટ્રેન્ટ ડાયરેક્શનલ રિલે. ત્રણેમાંથી કોઈ પણ પૂછી શકે છે. બરાબર. તો એ ત્રણે તમારે અહીંથી એમસીક્યુ થઈ ગયા. આનો સ્ક્રીનશોટ લઈ લેજો. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા તમે વાંચી લેજો. બરાબર. રિએક્ટન્સ રિલે વિશે તમને જે લખેલું છે એ બધું. ત્યાર પછી the number of pilot wire is required for the protection of 3-phase transmission line using transler relay system અથવા transler system protection. બરાબર. તો કે નંબર ઓફ પાયલોટ વાયર કેટલા હશે? તો કે 2 હશે. બરાબર. આવી સિમ્પલ વસ્તુ છે. તો કે ભાઈ આવી રીતના એક ટ્રાન્સમિશન લાઈન છે, તો આવી રીતના સિટી હોય તો આ આવી રીતના પાયલોટ વાયર, આ પાયલોટના વાયર નંબર 1 અને પાયલોટના વાયર નંબર 1 ને પાયલોટ વાયર નંબર 2. એટલે નંબર ઓફ પાયલોટ વાયર રિક્વાયર્ડ ફોર ધ પ્રોટેક્શન ઓફ 3-phase transmission system using transler system is 2. 2 વાયરનો ઉપયોગ થશે પાયલોટ વાયર. બરાબર. ત્યાર પછી for a rural electrification country like India, the complex network is preferable to use. રૂરલ ઇલેક્ટ્રિફિકેશન આવે ત્યારે એર બ્રેક અથવા એર બ્લાસ્ટ સર્કિટ બ્રેકરનું નામ આવી જશે. બરાબર. ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર થશે. ક્લિયર? ત્યાર પછી ધ ઇન્સ્યુલેશન ઓફ ધ મોડર્ન EHV લાઇન ઇઝ ડિઝાઇન બેઝડ ઓન. જો ઇન્સ્યુલેશનની વાત કરી છે, ઇન્સ્યુલેશન ઓફ ધ મોડર્ન EHV લાઇન્સ આર ડિઝાઇન બેઝડ ઓન ધ સ્વિચિંગ વોલ્ટેજ. ઓપ્શન નંબર બી આપણો સાચો આન્સર થશે. પણ ઇન્સ્યુલેશન કીધું છે, યાદ રાખજો. બરાબર. Insulation of the modern EHV line is designed based on switching voltage. એના પછી the size of conductor for a modern EHV transmission line obtained based on. તો કે આમાં સાચો આન્સર કોરોના આવશે. જો કંડક્ટરની સાઇઝ નક્કી કરવાની હોય ને તો કોરોના આવશે, અને ઇન્સ્યુલેશન કીધું હોય તો સ્વિચિંગ વોલ્ટેજ આવશે. બરાબર. ત્યાર પછી the rate of rise of restriking voltage is depends upon. Rate of rise of restriking voltage is depends upon the inductance and capacitance of the system. ઓપ્શન નંબર ડી આપણો સાચો આન્સર થશે. બરાબર. ઓકે. ત્યાર પછી Ferranti effect on the long overhead line is experienced when it is lightly loaded. બરાબર. lightly loaded. Ferranti effect ક્યારે થશે? ત્યારે ઓવરહેડ ટ્રાન્સમિશન લાઇન, લોંગ ઓવરહેડ ટ્રાન્સમિશન લાઇનની અંદર લાઇટલી લોડેડ અથવા નો લોડેડ. બરાબર. લાઇટલી ઓછો લોડ હોય અથવા નો લોડ હોય ત્યારે જ આપણને ફરાન્ટી ઇફેક્ટ જોવા મળશે. ફરાન્ટી ઇફેક્ટ એટલે શું? તો કે ભાઈ સેન્ડિંગ એન્ડ વોલ્ટેજ કરતા રિસીવિંગ એન્ડ વોલ્ટેજ વધી જાય છે, એને આપણે ફરાન્ટી ઇફેક્ટ કહીએ છીએ. ક્લિયર? ઓકે ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે આ 100 MCQ ના પાવર સિસ્ટમના 100 MCQ નો વિડીયો એન્ડ કરીએ છીએ. આઈ હોપ તમને ઘણી બધી મજા આવી હશે. આ 100 MCQ માં ઘણું બધું તમને જાણવા મળ્યું હશે. આમ જોવા જાય ને તો 500 MCQ લઈને તોય પાવર સિસ્ટમ કવર ન થાય, પણ મેં સારા પરીક્ષામાં પૂછાયેલા MCQ કવર કર્યા છે, અને જે મોસ્ટ આઈએમપી જેવા છે એ. બરાબર. બાકી મોસ્ટ આઈએમપી આમ તો જો કે 500 મેં તમને કહું છું એ રીતના 500 MCQ કરીએ ને તોય ખૂટે નહીં પાવર સિસ્ટમ. બરાબર. પણ જેટલા સારા છે, પરીક્ષામાં પૂછાયેલા છે ને, અને જેટલું મારાથી બનતું હતું ને, બરાબર, જે એની આસપાસનું જેટલું માહિતી આપવાની એટલું મેં તમને અહીંયા આ વિડીયોની અંદર કવર કરી દીધું છે. ઓકે. આ વિડીયોની અંદર તમને એમ લાગે કે કોઈ ક્વેશ્ચનની અંદર ભૂલ છે તો તમે કમેન્ટની અંદર કરજો. બરાબર. કમેન્ટ લખી દો, એને હું પિન કોમેન્ટ કરી દઈશ એટલે આપણને આઈડિયા આવે કે આ ક્વેશ્ચન ખોટો છે. બીજા લોકો જે વિડીયો જુએ છે ખાસ એક વખત કમેન્ટ જોઈ લે. બરાબર. ઓકે. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો ફ્રેન્ડ્સ. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ટ્રાન્ઝિયન્ટ એકેડમી. ઓકે. થેન્ક યુ ફ્રેન્ડ્સ.